Rama Hare Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Rama Hare Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Rama Hare हरे कृष्णा प्रभु जी दंडवत प्रणाम हरे कृष्णा दंडवत प्रणाम અને હૃદયપૂર્વકનું સ્વાગત છે આપ સર્વનું શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર हरे कृष्ण दंडवत प्रणाम ધન્યવાદ વેલકમ એવરીબડી વેલકમ हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम સ્વાગત છે આપણે બધા મંગળાચરણથી શરૂઆત કરીશું તો સ્ટ્રેન્થ આજે ઓછી છે શું કારણ છે વરસાદ બહુ છે અને જબરજસ્ત સિઝનમાં પરિવર્તન આવી ગયું છે સડનલી બધે છે આઈ થિંક રાઈટ અમદાવાદમાં અને બરોડામાં તો છે બીજે બધે બી છે આઈ થિંક હા એટલે આ બાજુ ઘુગંબા બાજુ યસ પ્રભુ છે સૌરાષ્ટ્રમાં પણ છે પ્રભુ છે ને હા તમે આવી ગયા સૌરાષ્ટ્રમાં કે હજી ઉત્તર ભારતમાં છો યસ પ્રભુ જસ્ટ પહોંચ્યો અચ્છા ગ્રેટ સો આપણે બધા પ્રાર્થનાથી શરૂઆત કરીએ ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्री गुरुवे नमः श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकं वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगण ललितान् श्रीविशाखान्वितांश्च हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः अनंत कोटि वैष्णव वृंद की जय शिला प्रभुपाद की जय विश्वोपनिषद की जय सदगुरुदेव की जय नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते जय पताका स्वामिनीति नामिने नमो आचार्य पादाय निताय कृपा प्रदायिने गौर कथा धामदाय नगर ग्राम तारिणे नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिनीति नामिने नमस्ते सारस्वते दिव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण हरे कृष्ण So, Bhakti Prabhu is not yet. યસ પ્રભુ So you are co-host now. આજે પાવર બહુ આવજા કરે છે એટલે બની શકે કે ઇન બિટવીન પાછો પાવર જતો રહે
પાવર જાય તો કનેક્શન લોસ્ટ બીકોઝ ઇટ ઇઝ ઓન વાઈફાઈ. તો આપણે વિશ્વોપનિષદમાં 9મા શ્લોક સુધી જોયું હતું અને આપણે થોડું કોમ્બિનેશન કરવાનું છે. કોમ્બિનેશન એવું છે કે બુક જે છે મતલબ વેદાબેસ અને સ્લાઇડ બંનેનું કોમ્બિનેશન લેશું બીકોઝ સ્લાઇડ ગોઝ વેરી ફાસ્ટ એઝ યુઝ્યુઅલ અને ઘણું બધું એમાં કન્ટેન્ટ જે છે એકદમ કન્ડેન્સ કરેલું છે. એટલે આપણે દાખલા તરીકે ગઈ વખતે જોતા હતા ને પેલા 18 પોઈન્ટ્સ હતા, 18 પોઈન્ટ્સ ભગવદ્ ગીતાના ઉપદેશો. હવે એમાં એક જ પોઈન્ટ સ્લાઇડમાં હતો અને તે આર વેરી ક્લિયર કે અહીંયા સુધી જે પહોંચે છે એ બધા બહુ પ્રોસેસમાંથી પસાર થઈને અથવા પોતાના સેલ્ફ સ્ટડી પણ વ્યવસ્થિત રિઝનેબલી સારા એવા ટાઈમ માટે કરતા હશે. એટલે દેટ કન્ટેન્ટ ઇઝ વેરી લેસ. પરંતુ આપણે એને વેદાબેઝમાં પણ જોઈએ એટલે આપણને વ્યવસ્થિત ડિટેલમાં પણ ખબર પડી જાય. ભલે એકાદ સેશન વધારે થાય, દેટ ડઝન્ટ મેટર. અને બીજું કે સેલ્ફ સ્ટડી ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. લાઈક આપણે ભગવદ્ ગીતા અને ભાગવતમનું રીડિંગ ચાલે છે તેવી જ રીતે શ્રી વિશ્વોપનિષદ પણ આપણે આપણા રીડિંગમાં સમાવી લેવું જોઈએ. તમે જુઓ તો બધું જ લિંક થતું હોય એવું લાગે. એક્ઝેક્ટલી આઈ મીન બધું જ ભગવદ્ ગીતાનું ને ભાગવતમનું જે કંઈ પણ સ્ટડી કરીએ છીએ એ લિંક થાય છે. બીજી વાત એ પણ મને લાગી કે આપણે બધા ખૂબ ભાગ્યશાળી છીએ કે શ્રી પરમ પૂજ્ય નામાનિષ્ઠા પ્રભુજીએ આ ભગવદ્ ગીતાના ક્લાસીસ શરૂ કર્યા. કારણ કે જે કંઈ પણ અંદર ટ્રુથ્સ ને સત્યો આવે છે ને એ બધા જ સત્યો જે છે એ બહુ જ સરસ રીતે આપણે ઓલરેડી ગોથ્રુ કરી ગયા હોય ને એવું લાગે આપણને. જ્યારે પણ તમે વાંચો તો તમને એવું લાગે કે આ એક રિવિઝન ચાલી રહ્યું છે. આ તો મને ખબર છે, આ મને ખબર છે, આ મને ખબર છે એવું લાગે. કેટલો મોટો આશીર્વાદ કહેવાય. કદાચ 99% પૃથ્વી ઉપરની જેટલી વસ્તી છે એમને એવું ના લાગે અને આપણને લાગે છે દેટ મીન્સ કે કૃષ્ણ ઇઝ સ્પેશિયલી ગિવિંગ અસ અ મર્સી. હે ને એમના ભક્તો દ્વારા આપણને આવો સરસ કોર્સ કરાવે છે. આપણે લેવલ 1 ઘણી બધી વાર કર્યું હોય, લેવલ 2 કરતા હોઈએ કે કર્યું હોય, આગળ લેવલ 3, 4 તો આપણને એકદમ એવું લાગે કે આ રિવિઝન ચાલે છે અને વિશ્વોપનિષદ લાઈક અ રિવિઝન. સો we'll do like that. ચાલો. સો we are 16. આપણે આ વખતે પણ વોટિંગ કરાવવા જેવું હતું કે કેટલા જણા આવવાના છે. ગઈ વખતે વોટિંગ કરાવ્યું હતું તો શરૂઆતમાં 8 people were to come અને 4 were not to come. પછી ધીમે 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 સિનારીઓ એવો થયો કે only 4 were to come અને 16 did not come. મે બી અત્યારે સીઝનની ઇફેક્ટ છે. શું કહેવું છે? મે બી ઇટ ઇઝ લાઈક ધેટ. તે પણ પ્રભુ બધાને વાયરલ ઇન્ફેક્શન ને થ્રોટ ને ઘણા બધાને. અને પ્રભુજી વેકેશન ચાલે છે ને એટલે થોડા આગળ પચાસ છે બદલી. શું છે? વેકેશન ચાલે છે? એવું ને પાછું. હા, અચ્છા. છોકરાઓનું વેકેશન ચાલે છે, બરાબર છે. લગનગારો ચાલુ થઈ ગયો છે. હા, મલ્ટિપલ રીઝન. શ્રીલા પ્રભુપાદની જય. કેવો સરસ ફોટો છે. હે ટીન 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 વગાડે. શ્રી વિશ્વોપનિષદ કોર્સ મંત્ર 9 થી 14. આપણે જોયું હતું કે ભગવાન જે છે એ માલિક છે, આપણે માલિક નથી અને ભગવાનના નિયમો પ્રમાણે ચાલવાનું છે. એ પહેલા 3 શ્લોકમાં આવે છે. 4 થી 8માં શું આવે છે તો કે મહાભાગવત કેવી રીતે દુનિયાને જોવે છે એમનું વિઝન આવે છે, રાઈટ. પછી તેન ફર્ધર સેશન 3 હવે જે આપણું ચાલે છે. સેશન 3માં 2 ભાગ પાડેલા છે, 9 થી 11 અને 12 થી 14. એટલે 9, 10 અને 11, 12, 13 અને 14. 9, 10 અને 11 છે એ જ્ઞાનના સાપેક્ષમાં ભગવાન અને બીજું બધું જે એમનાથી રિલેટિવ છે એની વ્યાખ્યા કરે છે. અને 12 થી 14 જે છે એ ભગવાન અને બીજું બધું એ ભગવાનની આરાધનાના સંદર્ભમાં વ્યાખ્યાયિત કરે છે. 15 થી 18માં શ્લોકમાં મૃત્યુ સમયની પ્રાર્થનાઓ જે છે એને ફોકસ કરવામાં આવી છે. તો 9 થી 14માં અને એમાં ખાસ કરીને 9 થી 11માં જ્ઞાનના સંદર્ભમાં વાત કરવામાં આવી છે કે બહુ જ મહત્વની વાત છે. એકચ્યુઅલી આઈ એમ ટેકિંગ ફ્રોમ 9 અગેન બીકોઝ આ પાયો છે. આના ઉપર આખું 9 થી 14 જે શ્લોક છે એનું બેઝ જે છે એ 9મા શ્લોકમાં થી શરૂઆત થાય છે, એના પાયાથી. એટલે આ બહુ જરૂરી છે. તો જે વ્યક્તિ જે છે એ અવિદ્યાની સંસ્કૃતિમાં પોતાની જાતને ફસાવે છે
ફસાવે છે, શબ્દનો અર્થ છે એંગેજ મતલબ કે લગાવે છે અથવા ફસાવે છે, એ અજ્ઞાનના ઘોર અંધકારમાં દાખલ થાય છે. અને જે વ્યક્તિ, એનાથી પણ ખતરનાક, કે જે વ્યક્તિ આ કહેવાતા જ્ઞાનમાં લગાવે છે એનો તો ગતિ એના કરતાં પણ ખરાબ છે. હવે આપણે સમજવાનું છે કે આ શું કહેવા માંગે છે. એકચ્યુઅલી 2 પ્રકારના લોકો ભગવદ્ ગીતામાં આપણને કીધા છે, અલ્પ બુદ્ધયા અને અબુદ્ધયા. શું છે અલ્પ બુદ્ધયા અને અબુદ્ધયા? અલ્પ બુદ્ધયા એટલે શું? શું કહેશો? કોણ કહેશે? એટલે જે દેવી દેવતાઓને પૂજે છે એને અલ્પ બુદ્ધિશાળી છે. હા, વેરી ગુડ. દેવી દેવતાઓને પૂછે છે તે પૂજે છે તે અલ્પ બુદ્ધિ કહેવાય છે. અને અબુદ્ધિ કોને કીધા? માનતા જ નથી. નાસ્તિક. નિરાકારવાદી. હા, નિરાકારવાદી. ધ મેઇન પોઈન્ટ ઇઝ કે એ લોકો માને છે, પણ એ લોકો શું માને છે કે ભાઈ સુપ્રીમ તો છે, પણ એ શું છે તો કે એ તો તેજ છે ખાલી, હે ને. ભગવાન છે પણ કેવા છે? અવ્યક્ત છે. એ વ્યક્ત ના થાય, એ કંઈ થોડા આપણી જોડે સંબંધ રાખે કે એ તો નિરાકાર નિર્ગુણ બ્રહ્મ છે ને એમાંથી પાછું ક્યારેક જન્મ લઈને રામ બનીને આવે ને ક્યારેક જન્મ લઈને કૃષ્ણ બનીને આવે ને આવું બધું સમજાવે. એ લોકો જે છે એના કરતાં ખરાબ છે. એટલે 2 કેટેગરી ફરીથી જે ભગવદ્ ગીતામાં આપણને અલ્પ બુદ્ધિ ને અબુદ્ધિ કીધા ને, એ 2 કેટેગરી અહીંયા આગળ ફરીથી વાપરી છે. અવિદ્યાયામ, કે જે લોકો એવા છે કે જે દેવી દેવતાને પૂજે છે, તો એમને અવિદ્યાયામ કીધા કે ભાઈ જે આમ જોવા જાવ તો અજ્ઞાનની ખાણ ખોદી રહ્યા છે, પણ એના કરતાં ખતરનાક શું છે? એના કરતાં ખતરનાક એ લોકો છે કે જે લોકો કહેવાતા જ્ઞાનમાં ફસાય છે અને એવું કહે છે કે ભાઈ અબ્સોલ્યુટ ટ્રુથ, જે પૂર્ણ સત્ય છે, એ કેવું છે? નિર્ગુણ નિરાકાર છે. એટલે દાખલા તરીકે જે લોકો દેવી દેવતાઓને પૂજે છે, રાઈટ, એ લોકો ડેફિનેટલી પુનઃ જન્મમાં ફસાશે. કારણ કે દેવી દેવતાઓને શેના માટે પૂજે છે? તો કે ટેમ્પરરી બેનિફિટ માટે. પ્રભુપાદ બહુ સરસ આપણા પરપટ વાંચજો તમે, આપણું આખું પેલું જે હોય ને નીચે પાછું અંદર ધરબાઈ ગયેલું પાછું અંદર બહાર કાઢી દે, એવા સરસ પરપટ છે પ્રભુપાદના. તો કે છે કે ટેમ્પરરી બેનિફિટ માટે ટેમ્પરરી જગ્યાએ આપણે બધાને અહીંયા આગળ જે ફેરો આપ્યો છે ટેમ્પરરી છે. પ્રભુપાદ ત્યાં સુધી કહે છે કે આ શરીર તો ટેમ્પરરી છે, બરાબર, આપણું નથી. એવી રીતે આપણું મન જે છે ને એ બી ટેમ્પરરી છે, એ પણ આપણું નથી. એ પણ સૂક્ષ્મ તત્વોનું બનેલું છે. શરીર સ્થૂળ તત્વોનું બનેલું છે. તો કે એ બંને વસ્તુ લઈને આપણે અહીંયા આવ્યા છીએ, બહુ ટેમ્પરરી ટાઈમ માટે આવ્યા છીએ. અને એમાંય કંઈક સારું થઈ જાય એના માટે આપણે ભલામણ કરીએ છીએ. લાઈક આપણે કેદમાં છીએ અને જેલરને થોડી ઘૂસ આપીએ છીએ, ધ્યાન લો હું તમને આટલા રૂપિયા આપું છું, તો કે સારું, કાલ સવારે તમને નાસ્તામાં 1 રોટલી વધારે આપશું, રાઈટ. એટલે એ લોકો જે છે એ ડેફિનેટલી ત્યાં વધારે જીવવા માટે, આ જેલમાં જીવવા માટે મહેનત કરે છે. એટલે એ લોકો અંધકારમાં જઈ રહ્યા છે. પણ એના કરતાં પણ વધારે ખતરનાક એ લોકો છે કે જે લોકો જે પૂર્ણ સત્ય છે એને નિર્ગુણ નિરાકાર સમજે છે. આગળ કેવી રીતે છે એની પણ ચર્ચા આવશે. કે અત્યારની જે સંસ્કૃતિ જે છે એ બહુ જ આગળ વધી છે. કેના માટે? તો કે શિક્ષણ માટે અને જાતની નવી શોધો માટે. પણ એનાથી શું થાય છે કે લોકો વધારે ને વધારે દુઃખી થાય છે. એમને વધારે ને વધારે ચિંતાઓ, એન્ઝાયટી, સ્ટ્રેસ, હાઇપરટેન્શન, એ બધું થાય છે. કેમ? તો કે એમનું ફોકસ જે છે એ તમે મિસડાયરેક્ટ કરી નાખો છો. દાખલા તરીકે છોકરાઓ છે, સમજો કે ક્લાસમાં ભણતો હોય, 1લો નંબર લાવે, ખૂબ સરસ મોટા મેડલ્સ લઈ આવે અને મોટા સ્પર્ધાઓમાં મોટા ઇનામો જીતી લાવે, આગળ જાય. આપણે એવું નથી કે આપણે એને એ કરીએ છીએ, પરંતુ જેમ જાય એમ એનાથી શું થાય? એને ખબર પડે કે મને ઘણું બધું આવડે છે, અથવા તો હું આમ છું, હું તેમ છું, હું સુપિરિયર છું. અને પછી એનો ટાર્ગેટ શું હોય? જેથી મને વધારે સુખ મળવું જોઈએ, મને વધારે ધન મળવું જોઈએ, મને વધારે માન મળવું જોઈએ, મને વધારે ઇન્દ્રિય તૃપ્તિ થવી જોઈએ, રાઈટ. અને એના કારણે એ જીવનનો જે સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે કે આધ્યાત્મિક વિભાગ, એને ભૂલી જાય. અને કે અહીંયા બહુ ટેમ્પરરી ટાઈમ માટે છે એ ભૂલી જાય. એટલે કે આ એડવાન્સમેન્ટ, પ્રભુપાદ કહે છે કે આ જે વિકાસ થયો છે એ કેવો છે કે ગોડલેસ પીપલ, ગોડલેસ એટલે કે આખી સંસ્કૃતિ ભગવાન વિહીન સંસ્કૃતિ બની રહી છે. અને પ્રભુપાદ તો કેટલા બધા એડવાન્સ હતા એ વખતે. આજથી 1970ના દાયકામાં એ વિચારતા હતા કે આવું છે. તો અત્યારે તમે વિચારો કે 50 વર્ષ પછી તો સિચ્યુએશન કેટલી વધારે બગડી હોય. ઓબ્વિયસલી લોકોને માનવામાં જ રસ નથી. તમે લોકો ઘણા બધા ઇન્વોલ્વ છો ભગવદ્ ગીતા, ભાગવતમના અધ્યયનમાં ને બધું, તો તમારામાંની આસ્થા તમે જસ્ટ ચેક કરજો. તમારી સાથે જેમને
કોલેજમાં હતા એમની હારે, બરાબર, ક્યારેક મળવાનું થાય અને તમે જસ્ટ ડિસ્કસ કરજો, તમને લાગશે કે કેટલું હદ સુધી અત્યારે ગોડલેસ સિવિલાઇઝેશન આવી જાય છે, કે લોકો છે મોટે ભાગે એવું માને કે ભાઈ ઠીક છે, આ બધું તો જેને કહેવાય ને કે બાજુમાં ચાલ્યા કરે, હા, જે લોકો થોડા ઘણા વધારે ઇમોશનલ હોય એમના માટે છે, હા, ઉપર કહે છે ડેન્જરસ. ડેન્જરસ કેમ? તો આપણે એક દાખલો જોયો હતો કે આ એડવાન્સમેન્ટ થયું એટલે ઘણું બધું ધન આવ્યું, ઘણું બધી અનુકૂળતાઓ આવી, ઘણા બધા એશોઆરામના સાધનો આવ્યા, તો આ બધું કેવું છે તો કે એક સાપ છે, સાદો સાપ જે છે એ પણ બહુ ખતરનાક હોય, બરાબર ને, પણ બીજો એક સાપ છે કે જેના ફણી ઉપર મણી હોય, મણીધર સાપ, એને તો કે મણીધર સાપ હોય એ પેલા સાદા સાપ કરતા તો વધારે ખતરનાક કહેવાય, એને તો અત્યારના લોકો જે છે એ કેવા છે, મણીધર સાપ જેવા છે, કે જેમના માથા ઉપર ઘણી બધી અત્યારની એડવાન્સમેન્ટ ને સહુલિયતો અને સરળતાઓ ને બધું આવી ગયું, પણ અલ્ટિમેટલી મન શેમાં છે તો કે ડંખ મારવા, મને એ વધારે મારે. હવે આનું કમ્પેરિઝન પ્રભુપાદ એવી કીધું, સાદો સાપ એટલે શું તો કે અનએજ્યુકેટેડ પીપલ ઓર લેસ એજ્યુકેટેડ પીપલ. પ્રભુપાદ વોઝ કમ્પેરિંગ એટ ધેટ ટાઈમ મે બી ભારતના લોકો કે જેમાં સમજો કે સાક્ષરતાનો દર એ વખતે 30-40% હશે, બરાબર, અને મે બી અમેરિકાના લોકો કે એમનો સાક્ષરતાનો દર 70-80% હશે, પરંતુ એ બંને બાજુનું જોઈને એ કહે છે કે આ લોકો કે જેમનો શિક્ષણનો દર વધારે છે, આ લોકો કે જેમની પાસે ધન સંપત્તિ વધારે છે, આ લોકો કે જેમની પાસે એસો આરામી સુખ સાહેબી વધારે છે, એ લોકો વધારે ખતરનાક છે. શેના કરતા? કે ભારતના લોકો કે જે કહેવાતું એમની પાસે એજ્યુકેશન ઓછું છે, પણ સ્પિરિચ્યુઅલી બહુ જ જેને કહેવાય કે પૈસાદાર શ્રીમંત છે. કેમ? શ્રદ્ધા છે એમની પાસે, રાઈટ, દે આર ફાર બેટર. અને છતાંય ભારતના લોકો અનુકરણ કરી રહ્યા છે વિદેશના લોકોનું, તો મોરલેસ એ લોકો પણ એ જ ડાયરેક્શનમાં જઈ રહ્યા છે, પણ છતાંય આ લોકો જે છે ઓછા ખતરનાક અથવા તો માનવજાત માટે અથવા પશુ પક્ષીઓ માટે ઓછા તકલીફ વાળા આપવા વાળા છે, રાઈટ. એક નાગ મણીવાળો નાગ, એક નાગ છે મણી વગરનો નાગ, બરાબર, પણ મણીવાળો નાગ વધારે ખતરનાક છે. દાખલા તરીકે વિશ્વ યુદ્ધ થયું તો કોણે એટમ બોમ્બ બનાવ્યો? સૌથી પહેલા શોધ્યો? અમેરિકાએ રાઈટ, મોસ્ટ પાવરફુલ અમેરિકાએ અમેરિકાએ શોધ્યો, સ્વાભાવિક છે. તો એવી રીતે જેની પણ પાસે પૈસા વધારે આવે છે, પ્રભુપાદ ત્યાં સુધી કહે છે કે મોટા મોટા રાષ્ટ્રો કે જેની આવક વધતી જાય છે, એ આવકનો 50% હિસ્સો એ લોકો માત્ર ડિફેન્સમાં લગાવે છે. ડિફેન્સ એટલે કે રક્ષણ કરવામાં. એમને કોઈ પડી નથી કે એમના સિટીઝનનું શું થાય, અને એમને જે શાસક કરતા હોય એને એવું હોય કે ભાઈ અમારો રોટલો જળવાઈ રહે એને, અને બીજું કે એ જ્યારે ડિફેન્સમાં નાખે એટલે એની આજુબાજુના દેશો અથવા એના શત્રુ દેશો એ એનાથી વધારે આગળ જવાનો પ્રયત્ન કરે, અને સામાન્ય લોકો પોતાને હંમેશા ચૂંટી રાખે, કારણ કે હવે આજકાલ આખા વિશ્વમાં ચલણ શેનું ચાલી રહ્યું છે તો કે ડેમોક્રેસીનું, લોકશાહીનું ચલણ ચાલી રહ્યું છે. તો સામાન્ય લોકો એમને ચૂંટી લાવે વારે ને વારે, એટલા માટે એમના માટે જાત જાતના એવા ધતિંગ જેવા પ્રસંગો કરવામાં આવે. તો કે કેવા પ્રસંગો? દાખલા તરીકે આપણે વી ડોન્ટ વોન્ટ ટુ સે કે બધું જ જે થાય છે ખોટું છે, પરંતુ એવા મોટા મોટા આયોજનો કરવા જેમાં કરોડો રૂપિયાનો ખર્ચો થાય, અને અલ્ટિમેટલી સામે મળતું શું હોય તો કે કશું ના મળતું હોય, હે ને. લોકો જે છે સમજો દિવસના 7 કલાક, સમજો 7 વાગે મેચ છે આજે, તો કદાચ ભારતના કરોડો યુવાનો એટલીસ્ટ 6-7 કલાક માટે પોતાના જીવનમાં સૌથી મહત્વની મૂડી શું છે? સમય. એ એમાં જ કમ્પ્લીટલી ઇન્વેસ્ટેડ, રાઈટ. પછી ઇઝીલી બધાને ઇન્ટરનેટ અવેલેબલ કરો, ઇઝીલી નેટફ્લિક્સ અવેલેબલ કરો, વોટ્સએવર. હું અત્યારના ઉદાહરણ એટલા માટે આપી રહ્યો છું કે પ્રભુપાદ વોન્ટ્સ ટુ હિન્ટ ઇન ધેટ ડાયરેક્શન, અને એના કારણે શું થાય? તમે જુઓ, બસમાં જાઓ, ટ્રેનમાં જાઓ, ફ્લાઇટમાં જાઓ, તમે રેલવે સ્ટેશન પર, બસ સ્ટેશન પર, કોમન બજારમાં, દુકાનમાં જાઓ, વ્યક્તિ નવરો બેઠો હોય તો આમને આમ જ એની અંદર પેલું જે એનું સ્ક્રીન હોય એની ઉપર. એટલે અલ્ટિમેટલી ધ રિસોર્સિસ જે કંઈ પણ આપવામાં આવે છે, બધા રિસોર્સિસ શેના માટે ઉપયોગ થાય છે? ખાડામાં પડવા માટે. તો પ્રભુપાદ કહે છે કે આખી સિવિલાઇઝેશન કેવી ઉત્પન્ન થાય છે? ગોડલેસ સિવિલાઇઝેશન. એટલે સંસ્કૃતિ આખી ભગવાન વિહીનની સંસ્કૃતિ. અને એનું ધ્યેય શું છે તો કે વધારે ને વધારે તમે શિક્ષણ ફેલાવો, વધારે ને વધારે પ્રગતિ કરો, અને વધારે ને વધારે શિક્ષણ પ્રભુપાદ કહે છે ફેલાશે, પ્રગતિ કરશે, પ્રભુપાદ કહે છે એ શું થશે? મોર ડેન્જરસ, હજી વધારે ખતરનાક થશે. અને ઓછામાં ઓછા લોકો જે છે કેળવણી હશે કે મનુષ્ય જીવનને જીવવાની કેળવણી,
બહુ જ જબરજસ્ત સ્ટેટમેન્ટ છે પ્રભુપાદના. એવું નથી કે પ્રભુપાદ નેગેટિવ કહે છે કે શિક્ષણ ના ફેલાવવું જોઈએ, પણ શિક્ષણને જ્યારે એકમાત્ર ભૌતિક પ્રગતિના ધ્યેય તરીકે કરવામાં આવે છે ત્યારે બહુ જ ખતરનાક હોય છે. પ્રભુપાદ કહે છે, તમે જુઓ કોર્ટમાં તમે જુઓ તો મોટા ભાગે કેસીસ ચાલતા હોય તો ધોઝ આર ધ પીપલ હુ આર મોસ્ટ એડવાન્સ્ડ, કે સૌથી વધારે ભણેલા ગણેલા કે સૌથી વધારે ધન સંપત્તિ હોય, રાઈટ, એમને મેક્સિમમ પ્રોબ્લેમ. જેટલો વ્યક્તિ જેને કહેવાય કે વધારે ભગવત ભાવના ભાવિત હોય એને એના જીવનમાં એ બધા જે એને એવો ટાઈમ નથી મળતો, એને એવું કરવાની ઈચ્છા નથી થતી કે આ ડાયરેક્શનમાં હું ઇન્વેસ્ટ કરું મારા એફર્ટ અને ટાઈમ અને મની. એને 10મા મંત્રમાં કહે છે કે જ્યારે જ્ઞાનની વિધિ તરફ જાય ત્યારે એમાંથી એક પ્રકારનું ફળ મળે છે અને બીજા પ્રકારનું ફળ મળે છે જ્યારે અજ્ઞાનની વિધિ તરફ જાય. આને પણ બહુ સરસ રીતે સમજાવ્યું છે કે વ્યક્તિએ પરફેક્ટ જેન્ટલમેન બનવું જોઈએ. આપણે 18 પાસા જોયા હતા અને બીજાને માન આપવું જોઈએ. અમાનિત્વમ અદંભિત્વમ, રાઈટ. અને વિદ્યાયા, કલ્ચર ઓફ નોલેજ, એટલે કે જ્ઞાનની સંસ્કૃતિ. દાખલા તરીકે આપણે ચાલુ કરી છે ઓનલાઈન જ્ઞાનની સંસ્કૃતિ છે કે નહીં? રોજ જે આપણા ભગવદ્ ગીતાના 4 ક્લાસીસ ચાલે છે, માત્ર ને માત્ર ભગવદ્ ગીતા, રાઈટ. કેટલું બધું જ્ઞાન ઉપર ફોકસ છે. ઇટ્સ અ કલ્ચર ઓફ નોલેજ, જ્ઞાનની સંસ્કૃતિ. આપણા ઘરમાં જો એની વાત થતી હોય, એના માટે આપણે પરીક્ષા આપતા હોઈએ, એના માટે આપણે વિચારતા હોઈએ, ચર્ચા કરતા હોઈએ. આપણને ખબર ને, આપણને એમ લાગે કે મને એટલું આવડતું નથી, કે આપણને એમ લાગે કે આ તો મારું ઇન્ટરેસ્ટ નથી, પણ જો આપણે કરતા હોઈએ આપણે જ્ઞાનની ખેતી કરી રહ્યા છીએ. પ્રભુપાદ કહે છે કે આજની આધુનિક જે સમાજ છે એમાં એક વ્યક્તિ હોય એવું વિચારે કે હું પોતે સ્વતંત્ર છું, મારે બીજા કોઈના સપોર્ટની જરૂર નથી, અને એટલા માટે જે યુવાનો છે એ જે વૃદ્ધો છે એમને બિલકુલ માન આપતા નથી, અને એના કારણે ખોટી કેળવણીની પ્રથા જે છે એ ચાલી રહી છે, અને યુનિવર્સિટીઓમાં અને સ્કૂલોમાં અને બધી જ જગ્યાએ. અને એના કારણે જે નવી જનરેશન છે એ જૂની જનરેશન છે એના માટે માથાનો દુખાવો બની ગઈ છે. ઉપર કહે છે કે એક બાજુ જે અવિદ્યાની જે પ્રોસેસ છે અને બીજી બાજુ જે આ દિવ્ય જ્ઞાનની પ્રોસેસ છે, એના સાઈડ બાય સાઈડ, એટલે બંનેને સાથે રાખીને વ્યક્તિ જે છે એ સમજી શકે છે એનું જ્ઞાનનું મહત્વ, અને રિપીટેડ બર્થ, એટલે કે પુનરાવર્તિત જે જન્મ અને મૃત્યુ છે એમાંથી બચીને પોતે જેને કહેવાય કે અમર બની શકે છે. તો એ કેવી રીતે, આ જ્યારે એનો ભાવાર્થ તમે વાંચો ડિટેલમાં ત્યારે બહુ સરસ પ્રભુપાદ એને સમજાવે છે. વિદ્યા ચ વિદ્યા ચ યસ તદ વેદોભ્યાસઃ. એટલે શ્રી સ્વપ્ન સત્ય છે એ આપણને પ્રભુપાદ કહે છે કે એવું નથી કે શરીરને ભૂલી જવાનું કહે છે કે ભાઈ તમે ખાવા પીવાનું છોડી દો, કે કમાવાનું છોડી દો, કે જે તમારે કરવું પડે છે કરવાનું છોડી દો. ના, એવું નથી કહેતા. સ્ટ્રગલ ફોર એક્ઝિસ્ટન્સ તો કરવાની જ છે. એટલે જે કંઈ પણ આપણે દેહને ટકાવી રાખવા માટે કરવું હોય તે બધું જ કરવાની જરૂર પડે છે. તો એ લોકો કે હું જબરજસ્ત નકોરડા ઉપવાસ કરી લઉં અને પછી દેહને તકલીફ પડે, ના, that is not done. That should be stopped. There is no question of stopping activities. કોઈ જ કામો રોકવાની કોઈ જરૂરિયાત નથી. એવો કોઈ પ્રશ્ન જ નથી કે બધું બંધ કરી દો. પ્રભુપાદ કહે છે કે આપણે લોકોને નિરાશાવાદી નથી બનાવવાના કે બધું બંધ કરી દો. પ્રભુપાદ બહુ સરસ દાખલો આપે છે કે વ્યક્તિને તાવ આવ્યો છે, સમજો 107 ડિગ્રી ટેમ્પરેચર છે. આવો જ દાખલો એક્ઝેક્ટ ટેમ્પરેચરના નંબર સાથે આપે છે. 107 ડિગ્રી ટેમ્પરેચર છે કોઈને, તો 107 ડિગ્રી તો વધારે કહેવાય. નોર્મલ ટેમ્પરેચર કેટલું હોય શરીરનું? 98.6. પ્રભુપાદ લખે છે પરપટમાં કે 98.6 હોવું જોઈએ. તો કે આપણે 107 લાવ્યો હોય તો એને 105 લાવવાનો પ્રયત્ન કરવો જોઈએ, પછી 103, 2 એવી રીતે ધીરે ધીરે 98ની નજીક લેવાનો પ્રયત્ન કરીએ. બરાબર. આપણે એવું તો નથી કરતા કે સમૂલગો ઠંડો જ કરી નાખો કે એને કે 90 ડિગ્રી પર લાવી દો, કે એનાથી ઓછો આપણે લાવી દો શરીરનું તાપમાન. ના, નહીં તો માણસ મરી જાય. એટલે કે તાવ વધારે છે એટલે તાવ ઓછો કરવાનો છે. એવું નહીં કે શરીરને નોર્મલ ટેમ્પરેચરથી ઠંડુ કરી દેવાનું છે. લોકો મોટે ભાગે એને મિસ્ટેક કરે છે. પ્રભુપાદ કહે છે કે બેસિકલી શું છે કે શરીરને ટકાવી રાખવાનું. શેના માટે ટકી રાખવાનું? તો કે ટુ મેક ધ બેસ્ટ યુઝ ઓફ બેડ બાર્ગેન.
સમહાવ શરીરને ટકાવી રાખો કે જેથી કરીને આપણને આ ખોટનો સોદો છે એનામાં વધારે વધારે ફાયદો લઈ લઈએ, હે ને. કોઈ સોદો ખોટનો થઈ ગયો, સમજો કે આપણે કંઈક વસ્તુ વેચવા ગયા અને આપણે લાયા તેના કરતાં ઓછામાં વેચાય, તો ઠીક છે, ઓછામાં વેચાય, પછી જે એનું જે મળે છે એનાથી આપણને જે કંઈ પણ બેસ્ટ થઈ શકે એ કરીએ, તો ખોટના સોદાનો સાચામાં સાચો ઉપયોગ કહેવાય. તો પ્રભુપાદ કહે છે કે મોટા મોટા સંતો જે છે એ આ રીતે બેલેન્સ જીવન જીવવાનો પ્રયત્ન કરે છે કે ભાઈ ભૌતિક જીવનમાં પણ જે કંઈ પણ જરૂર પડે એ થોડું ઘણું કરે જવાનું, અને શરીરને ટકાવી રાખવા માટે જે જરૂર પડે બધું કરવાનું. પરમ પૂજ્ય નામનિષ્ઠા પ્રભુ આને એક્સપ્લેન કરતા કહે છે કે દાખલા તરીકે એ કે લાઈક ફાસ્ટિંગ, બરાબર, ઉપવાસ, તો કે ઉપવાસ કરીએ તો ઇટ્સ ઓલ રાઈટ એઝ ફાર એઝ આપણે એને નેચરલી કરીએ, બરાબર. નહીં તો ઘણીવાર શું થાય કે ઉપવાસ કરીએ પછી મન જે છે એ વિચારે કે આજે એટલે કે આ આવ્યું તો આ ખવાય, આ નહીં ખવાય, આ દેશે તો ખવાશે, આ દેશે તો નહીં ખવાય. એટલે કે કન્ટિન્યુઅસલી માઇન્ડ જે છે એ એંગેજ જ રહે કે આ ખાવાનું, આ નહીં ખાવાનું, આ ખાવાનું નહીં ખાવાનું. ધેન ઇટ ઇઝ નોટ હેલ્પિંગ અસ, ધેન ઇટ ઇઝ સ્પિરિચ્યુઅલી બ્રેકિંગ અવર એસિલરેશન, અને આપણને સ્લો કરે છે. સો વેરી ઇમ્પોર્ટન્ટ કે ઇટ હેઝ ટુ હેપન વેરી નેચરલી. વિદ્યા ચ વિદ્યા ચવાસ તદ વેદાભ્યાસ. સો સ્પિરિચ્યુઅલ લાઈફ જે છે, આપણું આધ્યાત્મિક જીવન છે, એ પ્રભુપાદ કહે છે કે બેલેન્સ પ્રોગ્રામ જે છે આપણને એચીવ કરવા માટે હેલ્પ કરવું જોઈએ. અહીંયા આગળ પ્રશ્ન છે, હાઉ ડઝ ધ પ્રોસેસ ઓફ સ્પિરિચ્યુઅલ લાઈફ ગિવન ટુ અસ બાય શિલા પ્રભુપાદ enable us to achieve a balanced program of spiritual and material knowledge. પ્રભુપાદે આપણને જે આધ્યાત્મિક જીવન જીવવાની રોજનીશી આપી છે અને જે ગાઈડન્સ આપ્યું છે, એ કેવી રીતે આપણને ભૌતિક અને આધ્યાત્મિક બંને પ્રકારનું જે જીવન છે અથવા તો જ્ઞાન છે એને મેળવવા માટે હેલ્પ કરે છે, એ આ પ્રશ્ન છે, બરાબર. એક વાક્યમાં જવાબ આપવાનો છે. કેવી રીતે પ્રભુપાદે આપેલું જે આ પ્રોસેસ પ્રક્રિયા છે એ આપણને બેલેન્સ રીતે આધ્યાત્મિક અને ભૌતિક બંને રીતે જ્ઞાન મેળવવામાં અને જીવવામાં મદદ કરે છે. વન લાઈન, વન બાય વન. ઓકે, દરેકે એક લાઈન બોલવાની છે અને એઝ ફાર એઝ પોસિબલ રિપીટ ના થાય તે રીતે બોલવાની છે. આપણે ABCD વાઇઝ ચાલુ કરીશું. અમરીશ પ્રભુથી ચાલુ કરીએ. યસ, અમરીશ પ્રભુ. How does the process of spiritual life given up to by Prabhupada enable to us achieve a balanced program of spiritual ઓકે, બેલેન્સ સ્પિરિચ્યુઅલ લાઈફ એટલે કે આધ્યાત્મિક પ્રગતિ કરવા માટે આપણે જે પ્રિસ્ક્રાઇબ કર્યું છે પ્રભુપાદે. How does the process of spiritual કે life? તમે વિચારી લો. ચાલો હું નેક્સ્ટ જઈને આવું, બરાબર, પાછો આવું છું તમારી પાસે. અલ્પા ગૌર માતાજી, હરે કૃષ્ણ. 1 2 3 4 5. ઓકે, અમલા રૂપિની રાધા દેવીદાસજી. એટલે પ્રભુપાદીએ જે આપ્યું એનાથી આપણે એ ખ્યાલ આવે છે કે આપણે આ જીવનમાં જે કરીએ કૃષ્ણ માટે કરીએ છીએ, તો આપણે જે નેચરલી જે પહેલા જીવતા હતા એના કરતા થોડું અલગ રીતે વિચારીને જીવી શકીએ. ઓકે, યસ. ધેન નેક્સ્ટ ઇઝ હા, હું ક્રમમાં આવું છું, આના ક્રમમાં આવું છું. પેલા ABCD વાળા અનિતા માતાજી, હરે કૃષ્ણ. અનિતા ગોલ માતાજી, એક લાઈનમાં. હા પ્રભુજી, સ્પિરિચ્યુઅલ લાઈફમાં જે આપણી ભૌતિક લાઈફ છે એ લાઈફને આપણે પ્રભુપાદના જે નિયમો છે એને અનુસરી અને એને આપણે જે સ્પિરિચ્યુઅલ લાઈફ અને ભૌતિક લાઈફ છે બેલેન્સ કરીને આપણે આપણા સેટ કરવું જોઈએ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ, ધન્યવાદ. યસ, દર્શના રાજગોર માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. શીલ પ્રભુપાદજી આપણને જે ગુરુ શિષ્ય પરંપરામાં આપણને આગળ વધવાનું જે કહ્યું છે એને આપણે આપણા જીવનમાં મતલબ એમની આજ્ઞાઓને ઉતારીએ તો આપણે આધ્યાત્મિક જીવનમાં પ્રગતિ કરી શકીએ છીએ અને આપણા જીવનમાં ફેરફાર થાય છે નામ જપ કરવાથી. ને માટે હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, ધન્યવાદ. યસ, દીપેશ્વરી પ્રેમા માતાજી. હરે કૃષ્ણ. આપણે ગમે તે કામ કરીએ તો ભલે ભૌતિક હોય કે આધ્યાત્મિક, પણ આપણા મગજમાં કૃષ્ણ હોવા જ જોઈએ. કૃષ્ણને કદી ભૂલવાના નથી. તો એ આપણે યાદ રાખશું તો બેલેન્સ થઈ જશે બંને આપણો સ્પિરિચ્યુઅલ. ઓકે, સરસ. યસ, થેન્ક યુ માતાજી.
ગીતા પ્રિયા વ્રજરાની માતાજી. 1 2 3 4 5. જય કિશોરી માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. આપણે જે થઈ રહ્યું છે એ બધું કૃષ્ણની જ ઈચ્છાથી થઈ રહ્યું છે એવું માની અને આપણે બધી વસ્તુનો સ્વીકાર કરીએ અને આપણે આગળ વધીએ કે આમાં જ આપણું શ્રેય હશે તો આપણે આ વસ્તુને બેલેન્સ કરી શકીએ પ્રભુ. હરે કૃષ્ણ. થેન્ક યુ. હરે કૃષ્ણ. યસ જીતેન્દ્ર ગોપેશ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. શીલ પ્રભુપાદ દ્વારા જે આપને પ્રોસેસ આપી છે એ પ્રોસેસ દ્વારા આપણે કઈ રીતના આપણી સ્પિરિચ્યુઅલ અને આપણે મટીરિયલ એને બંને બેલેન્સ કરી શકીએ, તો પ્રભુપાદે આપણને સરસ મજાનું શેડ્યુલ આપ્યું કે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીએ. બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્પિરિચ્યુઅલ તો એડવાન્સમેન્ટ થાય જ છે, સાથે સાથે જે તમે કામ 10-11 વાગે ઉઠીને કરતા હતા એ કામ તમે વહેલા કરી શકો. તમારી પાસે એક ટાઈમ સ્પેર રહે છે, તમે મટીરિયલિસ્ટિક પણ તમે એડવાન્સ થઈ શકો. પ્રભુપાદે આપણને 4 નિયમો આપ્યા છે. 4 નિયમોથી સ્પિરિચ્યુઅલી તો એડવાન્સ થાય જ છે, મટીરિયલિસ્ટિકલી પણ આપણે ઘણા બધી બીમારીઓથી બચી શકીએ છીએ, રોગોથી બચી શકીએ છીએ, અને મટીરિયલિસ્ટિક પણ આપણે ભૌતિક જીવન પણ સારી રીતના જીવી શકીએ છીએ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. નાઇસ પ્રભુ. જીવેશ્વર કૃષ્ણચંદ્ર પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. જેમ પ્રભુએ કીધું આગળ જે નારદ પંચરાત્ર પ્રમાણે જે બધી વિધિ ને બધું આપણા માટે દિવસનું જે સ્કેડ્યુલિંગ કરાવવું છે ને એ સૌથી બેસ્ટ છે. કે સવારનો જે પણ પાવર પેક ડોઝ છે કે તમારો મંગળા આરતીના સમયથી 7 વાગ્યા સુધીમાં ભાગવતમ ને બધું પતી જાય તમારું, પછી તમારો રેસ્ટ ઓફ ડે ટાઈમ ખાલી હોય છે તો એમાં તમે પોતાનું મટીરિયલ નોલેજ એક્વાયર કરી શકો છો. તો એ રીતે તમે બેલેન્સ રાખી શકો છો પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુ. કીર્તિમાન સચિપુત્ર પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. તો આપણને પ્રભુપાદજી કે છે ને જો કળિયુગનું આયુષ્ય 100 વર્ષ છે, બરોબર? તો આપણને જે આધ્યાત્મિક રીતે અને જો આપણે જોઈએ તો આપણે ભગવાનની મીન્સ વધારે પ્રચાર કરવા માટે 100 વર્ષ જીવવા માટે પ્રયત્ન કરવો જોઈએ. એ માટે આપણું ફિઝિકલ બી મીન્સ જે ભૌતિક જીવન બી સારું હોવું જોઈએ, મીન્સ આપણે ધ્યાન રાખવું જોઈએ. તો આપણે એનો વધુ ને વધુ આપણે પ્રચાર કરી શકીએ અને આપણું જીવન પણ 100 વર્ષ સુધી આપણે જીવી શકીએ. તો ચિંતા ઓછી રહેશે, બરોબર ને? તો જો આધ્યાત્મિક હશે તો ચિંતા ઓછી રહેશે અને ઘણું બધું વિચારી શકીશું. તો ભૌતિક બી લાભ મળશે આપણને અને આધ્યાત્મિક, તો આપણું બેલેન્સ સારી રીતે જળવાઈ રહેશે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુ. યસ પૂનમ મંડલ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. પ્રભુપાદે જે આપણને પ્રોસેસ આપી છે એના દ્વારા આપણે આ જન્મ તો ઠીક છે કે સુખી થઈ શકીએ કદાચ, પણ આગળના જન્મ પણ આપણને કોઈ પશુ જન્મ ના મળે ને માનવ જન્મ મળે એ રીતે. અને બીજું કે આપણી પોતાની હેલ્થ માટે ને બધી રીતે સારી છે. અને ત્રીજું કે આપણા સમયનો પણ સદુપયોગ થાય છે. પહેલા તો આપણે સમય આમ તેમ ભૌતિક વાતોમાં વેડફી નાખતા હતા, પણ હવે એ ટાઈમ આપણે એક ક્ષણનો ઉપયોગ કરીને આપણે સ્પિરિચ્યુઅલ અને ભૌતિક બંને રીતે આપણે બેલેન્સ કરી શકીએ છીએ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ માતાજી. સ્વભક્તિ શ્રીયા માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. દંડવત પ્રણામ. સ્પિરિચ્યુઅલ અને મટીરિયલમાં બેલેન્સ કરવા માટે મારે તો પહેલા જો ટીવીની સિરિયલ વગર નહોતું ચાલતું, છાપા વગર નહોતું ચાલતું, એટલે આ બધું મારા જીવનમાં આ બધી વસ્તુને હવે મને ખબર જ નથી પડતી કે હું ટીવી જોઉં છું કે નથી જોતી, છાપું વાંચ્યો છું કે નહીં મને યાદ નથી આવતું. એટલે મારા જીવનમાં બહુ બધું પરિવર્તન આવ્યું છે. એટલે આ પ્રભુપાદના નિયમો છે એ ખરેખર બેસ્ટ છે. જીવનમાં ઉતરીએ તો આપણે બધું બેલેન્સ કરી શકીએ છીએ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. ધન્યવાદ માતાજી. યસ વિપિન વિલાસ કૃષ્ણ પ્રભુ. હરે બધા ડીઓટીઓ મોસ્ટલી તમારો કવર અવાજ કરી. નથી આવતો વિપિન વિલાસ કૃષ્ણ પ્રભુ. અવાજ નથી આવતો કે શું? હવે આવે છે પ્રભુ? હરે કૃષ્ણ પ્રભુ. Which one? આવે છે પ્રભુજી. વાત પ્રભુ. હરે કૃષ્ણ. આવે છે? કેન યુ હિયર મી? Which one? યસ પ્રભુજી. આવે છે, આવે છે પ્રભુજી આવે છે. આવે છે. હરે કૃષ્ણ. Which one? અવાજ નથી આવતો. આઈ થિંક વચ્ચે સિરી બોલે છે પ્રભુ એટલે નથી તમારો આવતો. અવાજ અમને આવે છે. હા, તમારો અવાજ મને આવે છે પ્રભુ. હા બોલો પાઠ પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હા, પાર્થ પ્રભુ કે હું બોલું પ્રભુ? હા તમે અનમ્યુટ થઈ જાઓ, તમે બી બોલો. ચાલો તમે બોલો. અચ્છા, ઓકે. એકચ્યુઅલી શ્રીલા પ્રભુપાદે જે આપણે જે પ્રોગ્રામ આપ્યા છે રાઈટ ફ્રોમ મોર્નિંગ ટેમ્પલ પ્રોગ્રામ, એટલે આપણા જે 24 અવર જે છે ઇટ ઇઝ ડિવાઇડેડ વી કેન સે 8+8+8. આપણે ભક્તિ વિનોદ ઠાકુરે બી જે રીતે કીધું હતું એ એનાથી આપણું સ્પિરિચ્યુઅલ અને મટીરિયલ બંને. મને કહેતું નથી. હેલો.
હા, કન્ટિન્યુ. હા, સો એનાથી આપણે એકચ્યુઅલી મટીરિયલી બી બેનિફિટ થાય અને સ્પિરિચ્યુઅલી તો ડેફિનેટલી. અને જે માતાજીએ જે રીતે કીધું કે આપણે જે પેલા આઉટ ઓફ 24 hours મોસ્ટ ઓફ ધ ટાઈમ વી વેર લાઈક વેસ્ટેજ. સો બીકોઝ ઓફ ધીસ એબીસીડી ઓફ કૃષ્ણા કોન્શિયસનેસ, તો એનાથી આપણને એ ફોર એસોસિએશન, તો આપણે રાઈટ ફ્રોમ સવારે મંગલા આરતીથી લઈને ભાગવત ગીતા, એનાથી આપણું એસોસિએશન મળે. અને પછી જે ચેન્ટિંગ આપણે જે સ્પેસિફાઈડ જે રાઉન્ડ આપણે જે નક્કી કરેલા હોય એ પ્રમાણે આપણે મિનિમમ 16 રાઉન્ડ પ્લસ રેગ્યુલેટિવ પ્રિન્સિપલ અને ડાયટ, દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ફોર ધ મટીરિયલ લાઈફ ઓલ્સો અને કૃષ્ણા કોન્શિયસનેસ માટે પણ. તો એબીસીડી, because of that temple program and ABCD of the Krishna consciousness, our 24 hours are properly utilized, and because of that our both life material as well as the spiritual can be balanced and it is developed. Hare Krishna Prabhuji. ધન્યવાદ પ્રભુ. પાર્થ પ્રભુ, હરે કૃષ્ણ. કવર થઈ ગયું. હલો, હા, કવર થઈ ગયું. ઓકે. અમરીશ પ્રભુ, તમારે કંઈ એડ કરવાનું હતું? નહીં ને? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ, બોલો. હરે કૃષ્ણ. આવે છે. આ તો ખાસ અત્યારનું જે માનવી છે એ એમ માને છે કે ભૌતિક સુખ અને ધર્મનું જે પાલન જે કરે છે એના માટે તેને એમ માને છે કે એનાથી આપણું આધ્યાત્મ એટલે ભૌતિક સુખના સાધનો આપણને વધારે પ્રાપ્ત થઈ શકે છે. પણ શિલા પ્રભુપાદે જે આપણને 4 નિયમોને બીજા કઈ સિદ્ધાંતો આપે છે એનું પાલન કરવાથી આપણે ભૌતિક સુખને એ તો મેળવી જ શકીએ, સાથે સાથે આધ્યાત્મિક ઉન્નતિ પણ કરી શકીએ છીએ. એટલે ધર્મનો માત્ર આર્થિક વિકાસ માટે મદદરૂપ થાય છે એવું નહીં, પણ એનું પાલન કરવાથી આપણે આધ્યાત્મિક રીતે પણ કે આપણો નેક્સ્ટ બર્થ મનુષ્ય તરીકે કે ગોલોક વૃંદાવન ધામ તરફની પણ આપણી ગતિ કરી શકીએ છીએ આપણે. હરે કૃષ્ણ, ધન્યવાદ પ્રભુ. સો અલ્પા માતાજી વિડીયો બંને ઓફ છે અને નોટ ટ્રેસેબલ, સો ધેટ્સ વાય વી એડવોકેટ ટુ હેવ વિડીયોઝ ઓન સો દેટ વી કેન કન્ટ્રીબ્યુટ. હરે કૃષ્ણ. સો યસ, શિલા પ્રભુપાદની પ્રોસેસ શું છે તો તમે બધાએ વ્યવસ્થિત રીતે વર્ણન કરી. શિલા પ્રભુપાદે આપણને પરફેક્ટ પ્રોસેસ આપી. શું પ્રોસેસ આપી? પ્રભુપાદે આપણને કમ્પ્લીટ પ્રોસેસ આપી. જે સામાન્ય મનુષ્ય જે કરે છે એને આપણે પશુ તરીકે નહીં પણ મનુષ્ય તરીકે કેવી રીતે કરી શકીએ. આહાર, તો આહારમાં પ્રભુપાદે કીધું કે કૃષ્ણ પ્રસાદ, રાઈટ? સો ફોલો કૃષ્ણ પ્રસાદ. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ, કારણ કે એનાથી આપણું ફિઝિકલ નોરિશમેન્ટ બી થાય અને સ્પિરિચ્યુઅલ નોરિશમેન્ટ બી થાય. નોરિશમેન્ટ એટલે કે પોષણ. આપણને શારીરિક પોષણ તો મળે જ છે, કારણ કે કૃષ્ણ પ્રસાદ જે છે એ મોટે ભાગે સત્વગુણથી હોય છે, અને સત્વગુણમાં ખાધેલા ખોરાકના શું પ્રભાવ છે એ કહેવાની જરૂર નથી, રાઈટ? એવરીબડી નોઝ ધેટ. સો એના કારણે આપણે જે છે આપણા શરીરને પોષણ કરીએ એટલે મટીરિયલી આપણે શક્તિમાન બનીએ, ફિઝિકલી, બરાબર, શારીરિક રીતે શક્તિમાન બનીએ કૃષ્ણ પ્રસાદ લેવાથી. અને સ્વાભાવિક રીતે આપણે જે ચેતના જે છે ઉર્ધ્વગતિ થાય. દેન નિંદ્રામાં પણ પ્રભુપાદે આપણને બહુ સરસ ગાઈડન્સ આપ્યું છે કે ભાઈ નિંદ્રા જે છે એઝ ફાર એઝ પોસિબલ અર્લી રાત્રિના વહેલા પહોરમાં સુવાથી અને સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાથી આપણી નિંદ્રા જે છે એકદમ, જેને કહેવાય કે યોગ્ય, એઝ ઇફ લાઈક યોગી ટાઈપની આપણી નિંદ્રા થાય છે, રાઈટ? બ્રહ્મ મુહૂર્તમાં આપણે જાગીએ તો સ્વરક્ષણ તો યસ કમાવાનું કીધું છે, પણ પ્રભુપાદે આપણને બહુ સરસ રીતે નેક્ટર ઓફ ઇન્સ્ટ્રક્શનમાં આપ્યું. કેટલું કમાવાનું? તો કે અત્યાહારની કેટેગરીમાં ના આવે તેટલું. કેટલું ખાવાનું? અત્યાહારની કેટેગરીમાં ના આવે તેટલું. પ્રભુપાદ ત્યાં સુધી કહે છે કે ઇવન પ્રભુ પણ સમજાવતા હતા. હમણાં એમનો ક્લાસ હતો તો કહેતા હતા કે અત્યાહાર એટલે કે પ્રસાદમ આવે તો પ્રસાદમ ગમે તેટલો ખાઈ લેવો એવું નહીં, હા, એને પણ એની લિમિટમાં ખાવાનું. સો કમાવાનું અને ખાવાનું બંનેનું કંટ્રોલ. અને લાઈક સેન્સ ગ્રેટિફિકેશન, તો પ્રભુપાદે કીધું છે કે ભગવદ્ ગીતામાં સમજાવ્યું, ધર્મો અવિરુદ્ધો કામો, રાઈટ? તો જે પ્રજોત્પત્તિ કૃષ્ણ ભાવના યુક્ત સંતતિ ઉત્પન્ન કરવા માટે જરૂરી હોય દેટ યુ ડુ. સો આપણું મટીરિયલી એટલે કે જે સામાન્ય લોકો જીવતા હોય, ભૌતિક લોકો, એ ભૌતિક લોકો જે જીવતા હોય એ જનરલી આ 4 પ્રવૃત્તિ કરતા હોય છે, અને એમને એવું લાગે કે આ 4 પ્રવૃત્તિ જે છે એને વધારે ને વધારે આપણી, જેને કહેવાય ઇન્દ્રિય તૃપ્તિ માટે કરીએ તો વધારે સારું. લાઈક ઘણા બધા લોકો એવું કે રજાનો દિવસ હોય, આજ તો 14 કલાક ઊંઘ્યો, 16 કલાક ઊંઘ્યો. એમને એવું લાગે કે આ ઊંઘવું એટલે એક જાણે બહુ મોટી રોયલ વસ્તુ છે. પરંતુ ડિવોટી જે છે એ સમજે છે કે ભાઈ આ તો તમોગુણનું છે. એટલે એમને આપણને શાસ્ત્ર પણ આપ્યા. શાસ્ત્રના દૈનિક અધ્યયનથી આપણે આપણા જીવનમાં એક એવો ઝીણો બદલાવ લાવતા હોઈએ છીએ કે જે ખરેખર જોવા જાવ તો બહુ મોટો બદલાવ છે. દાખલા તરીકે તમે
બહારનું ન ખાતા હો અથવા મિનિમાઇઝ ખાતા હો, એ કેટલો મોટી વસ્તુ છે એ ખરેખર આમ જોવા જાવ તો જેને શબ્દોમાં ન વર્ણવી શકાય એટલું બધું મહત્વની વસ્તુ છે કે તમે યુ ઇટ હોમમેડ ફૂડ. ઓલ ધોઝ માતાજી હુ કુક હોમમેડ ફૂડ, એમને બધાને ખરેખર ધન્યવાદ આપવા જોઈએ, રાઈટ? એ નહીં તો આજકાલે મોટે ભાગે એવું હોય કે ભાઈ જેટલું બહારનું થાય એટલું સારું, ઓછું બનાવવું પડે એટલું સારું. ઇવન મોટા ભાગે માતાજીઓ બહાર જોબ કરતા હોય એનું કારણ શું છે કે ઘેર બનાવવું ના પડે અથવા તો ઘેર કરવું ના પડે. પણ એ મેન્ટાલિટી કૃષ્ણ ભક્ત હોય એમનામાં નથી હોતી. દે આર વેરી ક્લિયર કે ભાઈ આ ધીસ ઇઝ ધ મેઇન થિંગ કે જે આપણે જે વસ્તુ આપણા શરીરની અંદર જવાની છે એ મારું મન બનાવવાની છે, અને એટલા માટે એ મારી ચેતનામાં કૃષ્ણ ભાવના ભાવિત ચેતનામાં આપણે બનાવીએ અને ઓફર કરીને લઈએ. સો ધીસ ઓલ થિંગ્સ ઇઝ અ મટીરિયલિસ્ટિક રીતે જ આપણે જીવીએ છીએ. એ લોકો પણ ખાય છે અને ભક્તો પણ ખાતા હોય છે, પણ આટલો ડિફરન્સ છે ભક્તોમાં ને એમના ખાવામાં. એ લોકો પણ કમાય છે, બાકીના લોકો પણ કમાય છે, ભક્તો પણ કમાય છે, આટલો ડિફરન્સ છે. બાકીના લોકો પણ ઊંઘે છે, ભક્તો પણ ઊંઘે છે, આટલો ડિફરન્સ છે, રાઈટ? ઇન્દ્રિય તૃપ્તિના કાર્યો ભક્તોમાં ને એમાં દેર ઇઝ અ વોટ ડિફરન્સ. અને પ્રભુપાદ એક શબ્દનો ઉપયોગ કરે છે કે દે આર લાઈક એસ, મૂઢા, એટલે કે ગર્દભ સમાન જીવન છે એમનું, રાઈટ? ગર્દભ સમાન. પ્રભુપાદ બહુ જ સ્ટ્રોંગ શબ્દોનો ઉપયોગ કરે છે. અને પછી એ પોતાના પૂર્વવર્તી આચાર્યોને પણ ટાંકે છે, ભક્તિ વિનોદ ઠાકુર અને બધાને, કે એમને એવું લાગે છે કે કૃષ્ણના ડિવોટીઝ પણ અમારી જેમ જ ખાય પીવે છે, જીવે છે, મજા કરે છે. પણ ઇટ ઇઝ નોટ ધ કેસ, હે ને? કે કૃષ્ણના ડિવોટીનું જે જીવન છે એ કમ્પ્લીટલી ટ્રાન્સફોર્મ જીવન છે. એમને ખ્યાલ જ નથી આવતો કે કઈ કોન્શિયસનેસમાં એ લોકો જીવી રહ્યા છે. અને એમ કરીને પ્રભુપાદે આપણને બહુ જ સરળ બનાવી દીધું છે. પ્રભુપાદ અંદર એવું પણ લખે છે કે માત્ર તમે મેં આપેલી પ્રોસેસ પ્રમાણે જીવન જીવો, ધેર ઇઝ અ ગેરંટી. વોટ ઇઝ ધ ગેરંટી? કે તમે આ જીવનમાં જ તમે એક તો વધારે આનંદ મેળવી શકશો. પ્રભુપાદ ઇઝ એડવોકેટિંગ અસ ટુ એક્સપિરિયન્સ ધ સફિશિયન્સી. કે લાઈક કોઈની પાસે કરોડો રૂપિયા હોય ને તો પણ એને એટલો સંતોષ નથી હોતો. હજુ વધારે કરોડ રૂપિયાવાળાને એવું લાગે કે હું અબજોપતિવાળા જેવો કેમ નથી, રાઈટ? પરંતુ ભક્ત જે હોય છે એને જેટલું મળે છે એમાં એને કમ્પ્લીટનેસ હોય છે. એટલે એને કહેવાય ને કે કરોડ રૂપિયાવાળાને સેટિસ્ફેક્શન નથી, એને પોતાનું ઇનફ નથી લાગતું, કમ્પ્લીટ નથી લાગતું. પણ ભક્તને જેટલું મળતું હોય છે એને એનામાં કમ્પ્લીટનેસ, ઇનફનેસ લાગે છે. એટલે એનો આનંદ અપાર હોય છે. તમે ભક્તોના ચહેરા ઉપર તમે દિવ્ય આનંદ કે સ્મિત જુઓ, સ્વાભાવિક સ્મિત લાગે. કેમ લાગે? હાઉ દે આર સો મચ હેપી ઇન સ્પાઇટ ઓફ સેમ ચેલેન્જીસ, because they are following the process given by Srila Prabhupada. His Holiness Jai Pataka Swami Maharaj આમ જુઓ તો એ કહે છે ને કે મારા શરીરમાં કેટલી ઇસ્યુઝ છે. ઇટ્સ અ રેચેડ બોડી, રેચેડ. એટલા બધા ઇસ્યુઝ છે, એટલા બધા તકલીફ છે, પણ સો જોયફુલ, જબરજસ્ત જોયફુલ, અકલ્પનીય આનંદ એમની પાસે છે. બીકોઝ કમ્પ્લીટલી ફોલોઈંગ ધ બેલેન્સ પ્રોગ્રામ ઓફ શિલા પ્રભુપાદ. એ પોતાના શરીરનું પણ ધ્યાન રાખે છે, એવું નથી. હી ડઝ એક્સરસાઇઝ, એ પોતાની દવાઓ પણ લે છે, ટાઈમસર, જેને કહેવાય કે પ્રસાદમ પણ લે છે, બધી જ રીતે. અને સો ઇટ્સ અ બેલેન્સ લાઈફ. એટલે જીવનમાં ગમે તે આવે છતાં જો પ્રભુપાદની પ્રોસેસ ફોલો કરીએ તો આપણે આપણા જીવન સફળ બનાવી શકશું. બહુ સરસ તમે બધાએ જે પોઈન્ટ્સ કીધા, ઓલ પોઈન્ટ્સ આર વેલિડ. અને દરેકને પોતપોતાના જીવનના જે રિયલાઇઝેશન્સ હોય ને અલગ અલગ હોય. એટલે લાઈક દરેકની જે રીતનું અપબ્રિંગિંગ હોય એ પ્રમાણના રિયલાઇઝેશન હોય, પણ અલ્ટિમેટલી સત્ય આ જ હોય કે પ્રભુપાદની પ્રોસેસ ફોલો કરવાથી મને તો મટીરિયલી બી આનંદ થયો, વધારે મળ્યું, અને સ્પિરિચ્યુઅલી પણ હું અગ્રેસર છું. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ઓકે, વી હેવ ડન ધીસ ક્વેશ્ચન આન્સરના રૂપમાં. સો 9મો શ્લોક છે, એમાં અવિદ્યાનું સંસ્કૃતિ અને જ્ઞાનની સંસ્કૃતિ. અને જ્ઞાનની સંસ્કૃતિ, સો કોલ્ડ જ્ઞાનની સંસ્કૃતિ શું છે? તો જ્ઞાનની સંસ્કૃતિ એ છે કે વ્યક્તિ જે છે એ નિર્ગુણ નિરાકાર સમજીને એ પેલા કહેવાતા અજ્ઞાનીઓ કરતાં પણ વધારે ખાડામાં જાય છે. અને બંને પ્રકારના જે ફળ છે એ બંનેના અલગ અલગ છે, જ્ઞાનની સંસ્કૃતિના અને અજ્ઞાનની સંસ્કૃતિના. પણ બંને જે છે આમ જોવા જાવ તો એ નેગેટિવ છે, એને. અને સાચું જ્ઞાન શું છે? તો સાચું જ્ઞાન પ્રભુપાદ કેટલા બધા રેફરન્સીસ આપે છે, વેદોના, પુરાણોના, ઉપનિષદોના. તમે જોશો તો અંદર આઈ મીન કેટલા 2-3 ડઝન રેફરન્સીસ છે, કે આ પુરાણમાં આ લખ્યું છે, નારદ પુરાણમાં આ લખ્યું છે, આ ઉપનિષદમાં આમ લખ્યું છે. બધી જ જગ્યાએ થઈને પ્રભુપાદ એને પ્રૂવ કરે છે કે ઈશોપનિષદ પણ આપણને ત્યાં જ લઈ જાય છે કે
સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડ હેડ, જે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે તે વ્યક્તિ છે, બરાબર. એ ઇઝ અ સિંગલ પર્સન. એ કોઈ એવું તત્વ નથી કે જેને તમે નિર્ગુણ નિરાકાર કહી શકો, કે જેની સાથે તમે સંબંધ ના રાખી શકો, એવું કશું જ છે નહીં. ઇટ ઇઝ અ સિંગલ પર્સન. અને એ જે છે એની જ આરાધના બધાએ કીધેલી છે. પ્રભુપાદ ત્યાં સુધી શંકરાચાર્યનો પણ દાખલો કોટ કરે છે કે એ એકચ્યુઅલી વૈષ્ણવ નથી, છતાં પણ એ ગોવિંદને પૂજવાનું કહે છે. નારાયણ ઉપનિષદ એમાં પણ ગોવિંદને પૂજવાનું કીધું છે. કેટલી બધી જગ્યાએ બતાવે છે કે જે દેવકીજીનો પુત્ર છે એ પૂર્ણ બ્રહ્મ સચ્ચિદાનંદ પરમેશ્વર છે. અને પ્રભુપાદ કહે છે કે એટલે એ જ્ઞાન જે છે એ સાચામાં સાચું જ્ઞાન છે. અને એ રીતે આપણે જાણીશું ને એ રીતે આપણે શીખીશું તો આપણે આપણી જાતને વધારે ને વધારે ઉર્ધ્વ કરી શકીશું. પ્રભુપાદ કહે છે વર્શિપ ઓફ ડેમિગોડ સ્ટીલ મોર સો વર્શિપર્સ ઓફ ઇમ્પર્સનલ એન્ટર ઇન્ટુ ડાર્કનેસ. એટલે કે દેવી દેવતાઓની પૂજા કરવા વાળા તો ડેફિનેટલી અંધકારમાં જાય છે, પરંતુ અજ્ઞાન જે નિર્ગુણ નિરાકારની પૂજા કરે છે એના કરતા પણ વધારે અંધકારમાં જાય છે. અને બીજું કે જે સુપ્રીમ નથી તેની આરાધના કરવી એ ડેફિનેટલી આપણને બીજી જગ્યાએ લઈ જશે. પ્રભુપાદ કહે છે કે તમે ભારતના મધ્યમાં છો, સમજો કે ભોપાલ કે એવી કોઈ જગ્યાએ છો, અને ત્યાંથી તમે કલકત્તાની ટિકિટ લો તો તમે કલકત્તા જ જવાના છો. કલકત્તા એની પૂર્વ બાજુએ આવ્યું તો તમે ત્યાં જ જવાના. પછી કે મુંબઈની ટિકિટ લેશો કે જે પશ્ચિમમાં આવેલું છે, તો ત્યાંની ટિકિટ લઈને તમે પૂર્વમાં આવેલા કલકત્તામાં નહીં જઈ શકો. અને એટલે ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે બધા જ મહાન જે પોતાની જાતને મહાન કહેવડાવવા વાળા, જે મોટા પોતાની જાતને સંતો કે જ્ઞાનીઓ કહેવડાવવા વાળા, બધા એવું જ કહે છે બધા રસ્તા એક બાજુ જાય છે. પણ પ્રભુપાદ કહે છે કે જે ખરેખર સમજ્યો છે વેદોને એ બહુ જ ક્લિયર છે કે ખરેખર બધા રસ્તા એક બાજુ જતા નથી. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ બેઝિક ટ્રુથ. કે હા તમે તો શિવજીની પૂજા કરો તો ચાલે, હા તમે માતાજીની કરો તો પણ ચાલે, તમે ગણેશજીની કરો પણ ચાલે, ઓકે. પણ ચાલે મીન્સ એ કે બધા રસ્તા, કોઈ પણ નામ લો ને બધા રસ્તા થઈ જાય. કે ટેબલ બોલો તો કે તે બી બરાબર, અને કે ભગવાનનું નામ હરી બોલો તો પણ બરાબર. નો, ઇટ ઇઝ નોટ લાઈક ધેટ, પ્રભુપાદ કહે છે. અને એટલે એ સમજવું એ બેસિક જ્ઞાન છે, સૌથી પાયાનું જ્ઞાન છે કે બધા રસ્તા એક જગ્યાએ જતા નથી. અને એટલા માટે કોને જાણવા જોઈએ? તો કે ભગવાન શ્રી કૃષ્ણને જાણવા જોઈએ. અને એમનું આ જે ક્રિએશન છે એને જાણવું જોઈએ. કે જે લોકો જે છે એ નિર્ગુણ નિરાકારનો ફોલો કરે છે, ધીમે ધીમે એવું માનતા થઈ જાય છે કે ભગવાન અને હું એક જ છીએ. કારણ કે અલ્ટિમેટલી એમનો ગોલ શું છે? કે ભળી જવાનો. તો એમને એવું લાગે કે અહમ બ્રહ્માસ્મિ અને બધું મારા ઉપર જ ટકેલું છે. પ્રભુપાદ કે એમને આ બધું વિશ્વ જે છે એ બહુ મોટું લાગે, ને વિશ્વમાં એમને જે સત્તા જમાવાની છે એ પણ એમને બહુ જ ગમે. ભોગવવાનું, માલિકી પડવાનું અને સત્તા જમાવાનું એમને બહુ ગમે. વાય? બીકોઝ એમને એમ લાગે કે આ જ બધું છે. પણ પછી પ્રભુપાદ કહે છે કે આ તો કેવું છે કે હવામાં તમે માટીના કણ ઉછાળો તો નાના કેટલા બધા કણ હવામાં ઉછળતા હોય ટેમ્પરરી થોડા ટાઈમ માટે. એવી રીતે પૃથ્વી પણ કે એક નાનો કણ છે. આટલા મોટા જે સ્પેસ છે અથવા તો જે અવકાશ છે એમાં પૃથ્વી એક નાનો કણ છે. પણ ભગવાનની કૃપાથી એ જેને કહેવાય કે સંપૂર્ણ બની ગયું છે, અને એમાં રહેવાવાળા વાસીઓ માટે બધું જ ત્યાં આગળ ઉપલબ્ધ છે. આપણને એવું લાગે કે અત્યારનો મારો આજે ટાઈમ છે, સમજો કે 60, 70, 80 વર્ષ, જેટલા વર્ષ તમે જુઓ એટલો ટાઈમ હું વધારેમાં વધારે અહીંયા આનંદ કરી લઉં. પણ પ્રભુપાદ કહે છે આવી એક જેને કહેવાય ટેમ્પરરી જગ્યામાં ટેમ્પરરી ટાઈમ માટે રહેવા માટે તમારે શા માટે દેવી દેવતાઓ કે એની પૂજન કરવી જોઈએ? પ્રભુપાદ પેલો વૃક્ષના મૂળિયામાં પાણી નાખવાનો દાખલો પણ આપે છે. સો મેની વેઝ હી ટ્રાઈઝ ટુ એક્સપ્લેન, અને આપણને કન્વિન્સ કરે છે કે ભાઈ અલ્ટિમેટલી માત્ર ને માત્ર કૃષ્ણને જાણવા અને એમને પૂજવા એ જ સર્વસ્વ છે. અને એ જ ઈશોપનિષદનો ટાર્ગેટ છે. ઈશોપનિષદ આપણને એ જ સમજાવવા માંગે છે. 12મા શ્લોકમાં કહે છે કે જે લોકો દેવી દેવતાઓની પૂજામાં પ્રવેશ કરે છે એ લોકો અને જે અજ્ઞાતવાદીઓ છે એ બંને જે છે એ અલ્ટિમેટલી અધમમાં અધમ જગ્યાઓમાં પ્રવેશ કરે છે. હા, બીજો એક એક્ઝામ્પલ આપે છે નારિયેળનો. જો બધા એક્ઝામ્પલ છે ને પ્રભુપાદના એક્ઝામ્પલ બધા યાદ રાખવા પડે. તમને ખ્યાલ છે આપણી જે સ્ટુડન્ટ હેન્ડબુક છે ભક્તિ શાસ્ત્રીની, એમાં પણ એના વિશે ઘણી બધી જેને કહેવાય કે નોંધ આપેલી છે. અને એ ઉપરાંત આપણી જે એસેસમેન્ટ્સ હોય છે, ક્લોઝ બુક એસેસમેન્ટ, એમાં પણ આ વસ્તુ ઉપર ભાર મૂકવામાં આવે છે. જે બી એક્ઝામ્પલ્સ આપ્યા હોય એ ખાસ એના ઉપર આપણને ખાલી જગ્યાઓ કે બધું પૂછાતું હોય છે. કારણ કે પ્રભુપાદે આપેલા એક્ઝામ્પલ્સ જે છે, આચાર્યએ આપેલા જે ઉદાહરણ છે, એને એની ઉપમાઓ સાથે સમજવા બહુ જરૂરી છે. કે લાઈક એમને બ્રહ્માંડ અથવા તો આપણું જે ભૌતિક જગત છે એને શેના હારે કલ્પ્યું? કે એક નારિયેળ હારે કલ્પ્યું. કે નારિયેળમાં શું હોય છે? તો કે એનું એક આખું બહારનું પડ હોય
અને અડધું પાણીથી ભરેલું હોય, અને એકદમ જેને કહેવાય ને એર ટાઈટ, એટલે કે એમાં હવા ના પ્રવેશી શકે એવું હોય છે. તો એની અંદરનું જે અંધકાર હોય એકદમ ઘનઘોર અંધકાર હોય, અને એટલા માટે આ ભૌતિક જગત છે આપણું, એમાં ઘનઘોર અંધકાર છે, અને એટલા માટે અહીંયા આગળ પ્રકાશ લાવવા માટે સૂર્ય અને ચંદ્રની જરૂર પડે છે. પણ ભગવાન શું કે છે? એમના ધામમાં કેવું છે? એમનું ધામ કેવું છે? કયો શ્લોક છે? તદ્ભાસયતે સૂર્યો ન શશાંકો ન યદ્ગત્વા ન યદ્ગત્વા ન નિવર્તતે નિવર્તતે પરમં મમ. બધા જ બોલે છે, બહુ સરસ. સો જેમને પણ શ્લોકાની એક્ઝામ આપી દીધી હોય એમને તો આ એકદમ પાકો થઈ ગયો હોય. એની તો આપણું ભૌતિક જગત કેવું છે? પેલા નારિયેળ જેવું છે, બંધ નારિયેળ જેવું. એટલે અહીંયા આગળ તો અંધારું જ છે એકચ્યુઅલી. એટલા માટે ભગવાને સૂર્ય અને ચંદ્ર બનાવવા પડ્યા છે. પ્રભુપાદ કહે છે અગણિત બ્રહ્માંડો છે, અગણિત સૂર્યો છે અને અગણિત ચંદ્ર છે. એટલે આપણને ઠીક છે, ખબર નથી, કારણ કે આપણું સાયન્સ હજી શોધી નથી શકતું. પરંતુ એ એમ કે છે કે અહીંયા આગળ કેમ સૂર્યની જરૂર પડે છે? કારણ કે અહીંયા આગળ સેલ્ફ ઇલ્યુમિનેટેડ, સ્વપ્રકાશિત નથી, હે ને? અને એટલા માટે અહીંયા આગળ એની જરૂર પડે છે. અજ્ઞાની લોકો જે છે, અથવા તો પોતાને કહેવાતા ધાર્મિક લોકો, અથવા તો અવતારો, નવા નવા અવતારો પ્રગટાવવા વાળા લોકો. તમને નથી, દાખલા તરીકે ભારતમાં તમે જુઓ તો દર 2-5 વર્ષે કોઈ નવા માતાજી કે કોઈ નવા દેવતા જનરેટ થઈ જાય, હે ને? એની પૂજા આરાધના ચાલુ થાય, અગણિત એમ. એટલે એમને શું કહે છે પ્રભુપાદ? મેન્યુફેક્ચરર્સ ઓફ સો કોલ્ડ ઇન્કાર્નેશન. સડનલી કે આ અવતાર છે, કે આ ભગવાન છે, આ સ્વરૂપે આવ્યા. એવા તો કેટલા બધા ફાંટા છે. તો પ્રભુપાદ કહે છે કે આવા અજ્ઞાની લોકો જે છે એ લોકોને કેવા કીધા? સ્યુડો રિલિજિયસ. સ્યુડો એટલે કે ખાલી દેખાવ કરવા વાળા, ધર્મનો દેખાવ કરવા વાળા. એ લોકો વેદના જે સત્યો છે એને એ લોકો નકારે છે, અથવા તો એનો વિરોધ કરે છે. અને એટલા માટે એ લોકો જે છે એ અજ્ઞાનરૂપી અંધકારમાં પ્રવેશ કરવા માટે પોતાની ટિકિટ બુક કરાવી દે છે. અને એમને ફોલો જે કરે છે એવા બધા હજારો, લાખો, કરોડો લોકો પણ એ જ ડાયરેક્શનમાં જઈ રહ્યા છે. વેદો જે છે ભગવાનને પોતે બોલેલા શબ્દો છે, પણ એને મિસઇન્ટરપ્રેટ કરીને એ લોકો નવા નવા અવતારો મેન્યુફેક્ચર કરતા રહ્યા છે. અને એવા અવતારોની તો કોઈ કમી જ નથી, આપણને બધાને ખબર છે. અને પછી ધેન અનધર બીજા એક લોકો કેવા છે? ઇમ્પર્સનલિસ્ટ, અવ્યક્તવાદીઓ. એ પોતાની જાતને ઘણીવાર અહમ બ્રહ્માસ્મિ, એટલે પ્રભુપાદ એક દાખલો આપે એમના લેક્ચરમાં, એવું કે એ એકબીજાને મળે તો શું કે? નમો નારાયણ. એટલે કે તમે નારાયણ છો, હું તમને નમું છું, ને તમે મને નમો છો કારણ કે હું નારાયણ છું, બરાબર? તો કે બધા નારાયણ છે. તો પ્રભુપાદ કહે છે કે આવા જે મૂર્ખ લોકો છે એમને કોઈ જ વૈદિક જ્ઞાનનું, જેને કહેવાય કે, ભાન નથી. એવા લોકો બહુ મોટા મોટા બની જાય છે, અદ્વૈતવાદીઓ અથવા માયાવાદીઓ, અને મોટા મોટા લેક્ચર આપતા હોય છે. પણ પ્રભુપાદ એમને ફૂલિશ કહે છે, મૂર્ખ લોકો કહે છે. અને એમનું જે જ્ઞાન છે, પ્રભુપાદ કહે છે, બહુ ખતરનાક જ્ઞાન છે. અને એ અવિદ્યાના હાથમાં પોતે રમી રહ્યા છે, ને બીજાને પણ ત્યાં રમવા માટે બોલાવી રહ્યા છે. બહુ જ મોટી વાત છે. એટલે જે લોકો એમને ફોલો કરે છે એ બધા પોતે પણ ગર્તમાં જઈ રહ્યા છે, અજ્ઞાનની ગર્તમાં જઈ રહ્યા છે. These rocks, પ્રભુપાદના શબ્દો એટલા સ્ટ્રોંગ છે. These rocks are the most dangerous elements in human society. પ્રભુપાદ કહે છે અમેરિકા ગયા ને કેમ ફેલાવી શક્યા કૃષ્ણ કોન્શિયસનેસ તરત? કારણ કે એ લોકો પાપ કરતા હતા પણ અપરાધ નહોતા કરતા. જ્યારે જે ઇન્ડિયામાં શું હતું એ સમયે ઘણા બધા લોકો, ઘણા બધા પોતપોતાને અવતારમાં, ને અથવા એક વ્યક્તિને ઊંચો લાવીને અવતાર બનાવી દે, એને બધા ફોલો કરવા મળે. તો પ્રભુપાદ કહે છે કે આ બધા બહુ ખતરનાક છે માનવ સમાજ માટે. અને એ જેને કહેવાય ને કે કાયદો જે છે, એને કાયદાને એ લોકો ફોલો નથી કરતા. અને કુદરતનો કાયદો છે કે ભગવાનને ભજવા જોઈએ, હવે એ કાયદાને ફોલો ના કરવા માટે એ લોકો અપરાધી છે. અને પ્રભુપાદ કહે છે કેન નોટ એસ્કેપ. ભૌતિક કાયદામાંથી કોઈ છીંડું શોધી કાઢે કે શબ્દોમાં આમ લખ્યું છે ને આમ ફોલો કરવાનું, તો એ છીંડું શોધીને એમાંથી તો બચી જાય. કદાચ પોલીસથી બચી જાય, કદાચ ન્યાયાધીશથી બચી જાય, બધું જ પોસિબલ છે. પણ ભગવાનનો જે કાયદો છે એને જે લોકો ફોલો નથી કરતા, પ્રભુપાદ કહે છે કે એવા લોકો જે છે એ ચોક્કસ સજાને પાત્ર છે. અને they shall be thrown into the darkest region of hell. તો એ લોકોને નર્ક છે જ, અને એવા અંધકારમય નર્કમાં એમને જરૂર જવું પડશે. પ્રભુપાદ કહે છે રિલિજિયસ પ્રોપાગેન્ડિસ્ટ, જાત જાતનો પ્રોપાગેન્ડા ધાર્મિકનો ચલાવતા હોય તેવા લોકો, અને એમને
એકચ્યુઅલી ઈર્ષા હોય ભગવાન પ્રત્યે, કૃષ્ણ પ્રત્યે ઈર્ષા હોય, કૃષ્ણ શું કામ બધું માન લઈ જાય, અથવા કૃષ્ણ શું કામ બધું ઐશ્વર્યના સ્વામી છે. ના, બીજું કોઈ પણ હોઈ શકે. હમણાં જ એક વ્યક્તિ જન્મી ગયા, એ પણ ભગવાન છે, ફલાણા ભગવાન છે. એટલે કે એ લોકો જે છે એમનું ભવિષ્ય જે છે બહુ જ ખતરનાક છે. પ્રભુપાદ કહે છે, શ્રી ઈશોપનિષદ કન્ફર્મ કરે છે કે આવા લોકો જે છે એ મોસ્ટ ઓબ્નોક્સિયસ પ્લેસ, એટલે કે સૌથી ખરાબ જગ્યા તરફ ગતિ કરી રહ્યા છીએ. અને આફ્ટર ધ કમ્પ્લીશન ઓફ ધર સ્પિરિચ્યુઅલ માસ્ટર બિઝનેસ, કારણ કે પોતે ગુરુ બની જાય, કોઈ એક વ્યક્તિને અવતાર બનાવી દે, પછી પોતે ગુરુ બની જાય કે હું તમને અવતાર પાસે લઈ જઈશ. તો કે આવા લોકો પોતાનો જયારે ગુરુ તરીકેનો બિઝનેસ પૂરો કરે છે, કે જે મોસ્ટલી એ શેના માટે બને છે ગુરુ, કે ઇન્દ્રિય તૃપ્તિ માટે, પછી એમનો જે ટાઈમ હોય છે બહુ જ ખરાબ હોય છે. એટલે કાયદો જયારે ઇમ્પ્લિમેન્ટ થાય છે ત્યારે એમને ખરાબમાં ખરાબ પરિસ્થિતિમાંથી પસાર થવું પડે છે. સો વિથ ધેટ we complete the session. Last statement from Prabhupada. In modern times, number of such pretenders has increased considerably. અત્યારે સમયમાં ઘણા બધા લોકો, તમે વેસ્ટમાં જાઓ તો અમેરિકામાં એટલા બધા, યોગામાં પણ એટલા બધા લોકો આગળ નીકળ્યા છે. પણ મેઇનલી શું છે? પ્રિટેન્ડર એટલે કે ડોળ કરવા વાળા. અને શુદ્ધ ભક્તો માટે આ લોકો જે છે એક સમસ્યા સ્વરૂપ છે. અને માસ જે છે, સામાન્ય જનતા, પ્રભુપાદ કેમ આટલું બધું કહે છે? એકચ્યુઅલી પ્રભુપાદને ખૂબ દયા હતી અને ખૂબ એમને દુઃખ થાય છે કે સામાન્ય જનતાને કેવી રીતે આ લોકો મોહિત કરી દે છે. તો પ્રભુપાદ કહે છે કે જે આટલા લોકોના ટોળા જે છે એ લોકોએ આવા અનહોલી પ્રોપાગંડા, અનહોલી એટલે કે જે પવિત્ર નથી એવા ચળવળોથી, મુવમેન્ટથી પોતાની જાતને બચાવવી જોઈએ. અને આપણે બધાએ પણ એ પ્રયત્ન કરવા જોઈએ. There are so many such sects which has come into practice. So we'll have a break now. It is 6 o'clock, right? 10 minutes break. અને આજે કોણ ભજન લઈ શકે એમ છે? હરે કૃષ્ણ. હરિપ્રિયા માતાજી તો આજે નથી આવી. હું લઈ લો પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી, હું લઉં. જી, દર્શના માતાજી. ઓકે, દર્શના માતાજીને કોહોસ્ટ બનાવશો. હરે કૃષ્ણ. તમે શેર કરી શકો છો, તો તમે સ્ક્રીન શેર કરી શકો તો, નહીં તો પાઠ પ્રભુ કરશે. હું શેર નહીં કરી શકું પ્રભુજી. ઓકે, કયું ભજન ગાવાનો છો? જય રાધા માધવ છે ને? કયું? પાઠ પ્રભુએ લિંક મૂકી છે એટેન્ડન્સની, તો તમે લિંક યુઝ કરીને એટેન્ડન્સ કરી શકો છો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અવાજ આવે છે મારો? ના, નથી આવતો માતાજી. અવાજ નથી આવતો? હવે આવે છે, પણ તમે ભજન ગાતા હો તો એનો અવાજ નહોતો આવતો. હા, હું ભજન સ્ટાર્ટ નથી કર્યું, હવે કર્યું. હા, અને કયું ભજન છે તમે કીધું? એક મિનિટ. ઓલું છે, જય રાધા માધવ રાધે. લિંક કેવું કઈ હોય તો શેર કરજો માતાજી, પાઠ પ્રભુને. મારી પાસે તો કઈ છે નહીં. વૈષ્ણવ ભજન છે ને એમાં છે. સારું, ચાલો. વૃંદાવનના છે ને, જે એ છે ગોપાલ. જય રાધા માધવ માધવ રાધે, જય દેવેર પ્રાણ ધન હૈ, જય દેવેર પ્રાણ ધન હૈ, જય રાધા મદન ગોપાલ, રાધા મદન ગોપાલ રાધે, સીતાના તેર પ્રાણ ધન હૈ, સીતાના તેર પ્રાણ ધન હૈ, જય રાધા गोविंद राधे, रूप गोस्वामी प्राण धन है, रूप गोस्वामी प्राण धन है, जय राधा मदन मोहन, राधा मदन मोहन राधे,
सनातनेर प्राण धन है, सनातनेर प्राण धन है। जय राधा गोपीनाथ, राधा गोपीनाथ राधे, मधु पंडित तेरा प्राण धन है, मधु पंडित तेरा प्राण धन है। जय राधा दामोदर, राधा दामोदर राधे, जीव गोस्वामी मेरा प्राण धन है, प्राण धन है। जय राधा रमण, राधा रमण राधे, गोपाल भट्टेर प्राण धन है, गोपाल भट्टेर प्राण धन है। जय राधा विनोद राधा, राधा विनोद राधे, लोकनाथेर प्राण धन है, लोकनाथेर प्राण धन है। जय राधा गोकुलानंद, राधा गोकुलानंद राधे, विश्वनाथेर प्राण धन है, विश्वनाथेर प्राण धन है। जय राधा गिरधारी, राधा गिरधारी राधे, दास गोस्वामीरा प्राण धन है, दास गोस्वामीरा प्राण धन है। जय राधा श्याम सुंदर, राधा श्याम सुंदर राधे, श्यामानंदेर प्राण धन है, श्यामानंदेर प्राण धन है। जय राधा बाके बिहारी, राधा बाके बिहारी राधा, जय राधा बाके बिहारी, राधा बाके बिहारी राधे, हरिदास तेरा प्राण धन है, हरिदास तेरा प्राण धन है। जय राधा कांच राधा, राधा कांच राधे, वकरेश्वर प्राण धन है, वकरेश्वर प्राण धन है। जय गांधर्विका गिरिधारी, गांधर्विका गिरिधारी राधे, जय गांधर्विका गिरिधारी, गांधर्विका गिरिधारी राधे, सरस्वती प्राण धन है, सरस्वती प्राण धन है, सरस्वती प्राण धन। हरे कृष्णा प्रभु जी। हरे कृष्णा, सरस माताजी, धन्यवाद। यस પૂનમ મંડલ માતાજી, તમારે કયું ગાવાનું હતું? હરે કૃષ્ણ. हरे कृष्ण। હરે કૃષ્ણ. હરે કૃષ્ણ। માતાજી, આના રચયિતા કોણ છે? આ તો પ્રભુપાદજીએ લખ્યું છે ને? મારી પાસે બુક નથી અત્યારે. પ્રભુપાદજીએ ભજન લખ્યું છે છે, ને વૈષ્ણવ પ્રભુજી, આપણે મૂકીશું.
માયાપુરના ઇવનિંગ સેશનમાં લગભગ રોજ ગવાતું આ એક અલગ એટલું રાગમાં. સરસ ભજન છે ને કે એકદમ ડાન્સ કરવાનું જ આપણને હા, મન રાગ થાય. અલગ હતો. યસ, બરાબર. હા, જય રાધા માધવ રાધે શ્રીલા જયદેવર પ્રાણ ધન રે, આવા રાગમાં આપણે રોજ સાંભળતા હતા. હા, યુટ્યુબ ઉપર છે ને મેં સાંભળ્યું છે આમાં હું જે ગાતી હતી ને એવામાં છે તો બહુ મસ્ત એકદમ તાળીઓ મતલબ એવું મ્યુઝિક બી એટલું સરસ છે ને એનું કે મજા આવે આપણને. માયાપુરના ઇવનિંગ સેશનમાં અમે જતા ને ત્યાં રોજ વાગતું, અને આ રાગ અલગ હતો જે મેં તમને કહ્યું ને એ રાગમાં ગાતા હતા. હા, એ એમ કહેવાય કે વધારે સાંભળેલો રાગ છે. અને અધરવાઇઝ યસ, કોમ્બિનેશન્સ ઘણા બધા યુટ્યુબ પર હોય છે જાત જાતના. સો ફાઇન. નેક્સ્ટ જે છે 15 થી 18 શ્લોક માટેનું પ્રેઝન્ટેશન છે. વેરી સ્મોલ પ્રેઝન્ટેશન, ઓનલી 13 સ્લાઇડ્સ. અને દેન જરૂરિયાત પ્રમાણે આપણે વેદાબેઝની હેલ્પ લેશું. મતલબ કે કન્ટેન્ટ જ્યાં આગળ શોર્ટ લાગે ત્યાં આગળ વી મે ગો થ્રુ ધેટ. અને મે બી 6:30 ઓનવર્ડ્સ 10 to 15 મિનિટ્સ માટે આપણે હમણાં જે CBA 3ના અસેસમેન્ટ ડિસ્પર્સ થયું છે એના વિશે એક ક્વિક ગ્લાન્સ થ્રુ કરીશું. તો એવું પ્લાન છે. અને દેન દેર ઇઝ અ સ્મોલ ડિસ્કશન અબાઉટ ફ્યુચર પ્લાનિંગ, કારણ કે પ્રભુએ ડિસેમ્બરમાં ગેપ રાખેલો છે અને એમને કીધું છે કે મેક્સિમમ પાર્ટિસિપન્ટ્સ છે એમને લેવલ 2માં અને લેવલ 2 વાળાને લેવલ 3માં એ રીતે આગળ લઈ જાઓ. તેની એક થોડી ચર્ચા કરવી છે. અને પ્રીચિંગ માટે વધુ ને વધુ ડિવોટીસ પોતાની જાતને કન્ટ્રીબ્યુટ કરી શકે એવી એમની યોજના છે. તો એના માટે થોડી ચર્ચા કરી લેશું. રાઈટ, સો દેટ્સ હાઉ. બટ દેન ડેફિનેટલી આજનું સેશન જે છે પર્ટિક્યુલરલી ભક્તિ શાસ્ત્રી વાળું, દેટ વિલ ફિનિશ ઇટ અરાઉન્ડ 6:30. ઓકે, સો નાઉ આઈ વિલ શેર ધ પ્રેઝન્ટેશન. છેલ્લા 3 શ્લોક શેને અનુલક્ષીને હતા? શું વાત થઈ હતી આપણે? મૃત્યુ સમયની પ્રાર્થના. હા, મૃત્યુ સમયની પ્રાર્થનાઓ. એને ઓકે, મૃત્યુ સમયની પ્રાર્થનાઓ. યસ. હિરણ્યમયેન પાત્રેન. Just a moment. Give me a moment. હરે કૃષ્ણ, અવાજ નથી આવતો. હરે કૃષ્ણ. હા, સો હિરણ્યમય પાત્રેન, ભગવાનનું જે તેજ છે એ બ્રહ્મજ્યોતિ તરીકે કહેવાય છે. અને આપણે બધા સમજીએ છીએ કે ભગવદ્ ગીતાનો ક્લાસ કરીને આવ્યા હોઈએ એટલે આપણામાં આ તો ક્લેરિટી આવે જ કે ભાગવતમમાં ભગવાનના સમજવાનું કેવી રીતે સમજાવ્યું છે, ભગવાનને કેવી રીતે સમજી શકાય. ભાગવતમના જે શ્લોકનો રેફરન્સ આપીને આપણે સમજાવીએ છીએ લેવલ 1માં પણ ભગવાનને સમજવા માટે કેવી રીતે સમજવા જોઈએ, અથવા તો પરમ સત્યને સમજવા ને બ્રહ્મ પરમાત્મા ને ભગવાન, બ્રહ્મ પરમાત્મા ને ભગવાન. હરી બોલ, સરસ. સો બ્રહ્મ પરમાત્મા અને ભગવાન, એમાં બ્રહ્મ છે એ શું છે? ભગવાનના ભગવાનના શરીરનું તેજ. બોડીલી ઇફલ્જન્સ ઓફ સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડહેડ. ગોડહેડ, હરી બોલ. તો ભગવાનના શરીરનું તેજ છે, કે જેને ઘણા લોકો એવું સમજતા હોય છે કે તેજ છે, તેજ સર્વસ્વ છે, પણ એવું નથી. હિરણ્યમય પાત્રે બેઝિકલી
ભગવાનના શરીરનું એ તેજ છે અને એના કારણે સમગ્ર જે જગત છે, આધ્યાત્મિક જગત, એ પ્રકાશમાન છે. અને તેમ કહે છે કે ભગવાનનું જે મુખ છે એ સત્ય છે. એટલે ભગવાનનું મુખ જે છે એ તેજથી જેને કહેવાય પ્રભાવિત અથવા તો આચ્છાદિત છે. અને એ ભગવાનને પ્રાર્થના કરી છે કે ભગવાન તમારું એ તેજ હટાવો તો હું તમને જોઈ શકું. એટલે એ પ્રાર્થનામાં ભક્ત જે છે એ પોતાની હૃદયની એ જે તૃષ્ણા છે, આધ્યાત્મિક તૃષ્ણા, એને પ્રગટ કરે છે. કારણ કે મોટે ભાગે આધ્યાત્મિક વિકાસ કરતા કરતા લોકો એ સ્તર સુધી પહોંચે છે કે સંપૂર્ણ સત્ય જે છે અથવા તો જે સર્વશક્તિમાન છે એ બ્રહ્મ તેજ છે. એટલે જેના આંખ આગળ એનું અજવાળું આવી જાય એ વ્યક્તિ ભગવાનને જોઈ શકતો નથી. દાખલા તરીકે ઉનાળાનો બપોર હોય ને આપણે સૂર્યને ના જોઈ શકીએ કારણ કે એનું તેજ એટલું બધું છે. આપણને એમ લાગે તેજ જ બધું છે અથવા તો પ્રકાશ જ બધું છે. પણ જ્યાં સુધી એ પ્રકાશ આપણી નજરથી, આપણે એને પ્રકાશથી આપણી દ્રષ્ટિને અથવા આપણી સમજને ઉપર ના લઈ જઈએ કે પ્રકાશ છે તો પ્રકાશમાન હોય જ, શક્તિ છે તો શક્તિમાન હોય જ, જ્ઞાન છે તો જ્ઞાનવાન હોય જ. એમને જ્ઞાન સંભવ જ નથી જ્યાં સુધી એને જ્ઞાનને ધરાવવાની એક વ્યક્તિ ના હોય અને એને ના આપ્યું હોય ત્યાં સુધી જ્ઞાનની કોઈ શક્યતા જ નથી. રાઈટ? સ્વરૂપ છે તો સ્વરૂપવાન હોય જ. તો એવી રીતે આ બ્રહ્મ જ્યોતિ જે છે એનાથી આપણે ભક્ત જે છે પ્રાર્થના કરે છે કે મને એ બ્રહ્મ જ્યોતિ મારી આંખોને જે ઓઝલ કરી રહી છે એને તમે હટાવો, જેથી કરીને હું તમારા સુંદર વપુના દર્શન કરી શકું. ધીસ ઇઝ ધ પ્રેયર. પ્રભુપાદ કહે છે ધ લિવિંગ એન્ટિટી શુડ નેવર બી કન્સિડર્ડ ધ ઓલ પાવરફુલ સુપ્રીમ ટ્રુથ. ક્યારેય કોઈ જીવને, કોઈ પણ વ્યક્તિને આપણે સર્વશક્તિમાન પરમ સત્ય તરીકે સ્વીકારવો જોઈએ નહીં. પ્રભુપાદ કહે છે કે એ જો કોઈ વ્યક્તિ જો સંપૂર્ણ હોય તો એ પોતે ભગવાનને પ્રાર્થના કેવી રીતે કરે? ઇફ હી વેર ધ સુપ્રીમ, હી વુડ નોટ નીડ ટુ પ્રે ટુ ધ લોર્ડ ટુ રિમૂવ હિઝ ડેઝલિંગ કવર so that the living entity could see his real face. એટલે ઘણા બધા લોકો એવું માનતા હોય કે ભાઈ પોતે જ ભગવાન છે તો એ લોકો આવી પ્રાર્થના ન કરી શકે. માત્ર ને માત્ર જે વ્યક્તિ સમજે છે કે બ્રહ્મ તેજની પરે એ તેજ જેનું છે એવા તેજોમય ભગવાન છે એ જ વ્યક્તિ આ પ્રાર્થના કરી શકે, બધા ન કરી શકે. પ્રભુપાદ કહે છે ડેમોન્સ who are killed by Krishna, they are immediately transferred to the Brahman effulgence. તમને યાદ છે શિશુપાલનો વધ કર્યો હતો ચક્રથી, રાઈટ? પછી શિશુપાલના જે શરીરમાંથી અંગૂઠામાં જેવી જે એની જ્યોતિ હતી એ આવીને ભગવાનના અંગૂઠા, ચરણના અંગૂઠામાં સમાઈ જાય છે, રાઈટ? હવે પ્રભુપાદ કહે છે કે ભગવાન એટલા દયાળુ છે કે જેને પણ, જે પણ રાક્ષસને ભગવાન માણે છે એને એ પોતાના તેજમાં સમાવી લે છે. તો ભગવાન પોતે જે છે એ કેવા મહાન હશે? પ્રભુપાદ કહે છે જસ્ટ ઇમેજિન, કલ્પના કરો કે ભગવાન પોતાના શત્રુને જે સ્થાન આપે છે એ કેટલું કેવું જેને કહેવાય કે અગાધ વસ્તુ હશે. એકો કૃતુસ્મરા કતસ્મરા કતોસ્મરા કત સ્મરા. એટલે કે પ્રભુપાદ કહે છે આ પ્રાર્થનામાં એવું છે કે હે ભગવાન, મારા બધા જે યજ્ઞ છે અથવા તો બલિદાન છે એને યાદ રાખીને, કારણ કે તમે સંપૂર્ણ લાભ કરાવવા વાળા છો અને મેં જે કંઈ પણ કર્યું એ માત્ર તમારી ખુશી માટે કર્યું છે, રાઈટ? ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. લાઈક આપણે જે કંઈ પણ કરીએ કૃષ્ણાર્પણમસ્તુ. વાય? ટુ પ્લીઝ કૃષ્ણ. મારે કંઈ જોઈએ છે એટલા માટે હું જપ નથી કરતો, હું કૃષ્ણને ખુશ કરવા માંગુ છું. કૃષ્ણને જરૂર છે એટલા માટે નથી કરતો, પણ મારે કૃષ્ણને આનંદ થાય એટલા માટે કરવું છે, ભોગ લગાવું છું. અથવા તો હું ભગવદ્ ગીતા ભાગવતમનું અધ્યયન કરું છું એ મારું પાંડિત્ય વધારવા માટે નહીં, કે પાંડિત્ય બતાવવા માટે નહીં, પણ માત્ર ને માત્ર કૃષ્ણને ખુશ કરવા માટે કરું છું, રાઈટ? એટલે મેં જે કંઈ પણ કર્યું છે મન, વચન અને કર્મથી એ માત્ર ને માત્ર તમને ખુશ કરવા માટે કર્યું છે, એવી પ્રાર્થના છે. પ્રભુપાદ કહે છે ઇવન ઇફ એટ ધ ટાઈમ ઓફ ડેથ અ ડિવોટી ડઝ નોટ રિમેમ્બર હિઝ સર્વિસ ટુ ધ લોર્ડ. આ બહુ મહત્વનું છે. મૃત્યુ સમયે, કારણ કે શરીરમાં એટલી બધી વેદના હોય, વેદનાના કારણે મન જે છે એ જેને કહેવાય કે કંટ્રોલ ગુમાવી બેસે છે અને એના કારણે વ્યક્તિ પોતાની સેવા જે છે એ યાદ નથી રાખી શકતો એવી સિચ્યુએશન હોય, પરંતુ છતાં
ભગવાન જે છે એને ભૂલતા નથી. ધ લોર્ડ ડઝ નોટ ફોરગેટ હિમ. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. પ્રભુપાદ કહે છે કે આખી જિંદગી જો આપણે ગુરુના આદેશ પ્રમાણે જીવવાનો પ્રયત્ન કરશું તો અંત સમયે પછી કૃષ્ણ આપણા માટે વિચારશે કે આને આખી જિંદગી એના ગુરુના આદેશ પ્રમાણે મારી આરાધના કરવાનો પ્રયત્ન કર્યો છે, ને કૃષ્ણ આપણને નહીં ભૂલે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. એટલે આ પ્રાર્થના છે એ યાદ કરાવવામાં આપી છે આવે માટે છે કે ભક્તએ પોતાના જીવન દરમિયાન ઘણા બધા જેને કહેવાય કે પ્રયત્નો કર્યા છે, અને એને એવું કંઈ યાદ ન પણ કરાવે તો ભગવાન ભૂલતા નથી. ભક્તએ જેને કહેવાય પત્રમ પુષ્પમ ફલમ તોયમ, નાનકડું તુલસી દળ પણ અર્પણ કર્યું હોય તો કૃષ્ણ કદી ભૂલતા નથી. એટલે કૃષ્ણ ત્યારે યાદ રાખે છે કે જ્યારે ભક્ત ભગવાનને યાદ કરી શકતો નથી. એની શારીરિક પરિસ્થિતિ પ્રમાણે જ્યારે ભક્ત ભગવાનને યાદ ન કરી શકે ત્યારે ભગવાન પોતે ભક્તને યાદ રાખે છે. એટલે બેઝિકલી આ પ્રાર્થના એવી છે કે મેં જે કંઈ પણ કર્યું એ તમને ખુશ કરવા માટે, તમને આનંદ થાય એના માટે કર્યું છે. મારે બદલામાં કંઈ જોઈતું નથી. જેવી રીતે વેન નરસિંહદેવજી આવે છે અને પ્રહલાદ મહારાજને કહે છે કે હું તારાથી બહુ ખુશ છું, તો તું મારી પાસે કંઈ માગ. એને કેટલી બધી જેને કહેવાય કે ઓથોરિટી સાથે ભગવાન કહે છે કે મારે તને કંઈ આપવું જ છે, તું માગ. તો પ્રહલાદ મહારાજ શું કહે છે કે હું અહીંયા આગળ મારે બિઝનેસ નથી કરવો, હું વેપાર નથી કરવો, મારે તમારી જોડે બાર્ટેરિંગ નથી કરવું. બાર્ટેરિંગ મીન્સ કે લેવડ દેવડ. હું એના માટે તમને નથી પ્રાર્થના. એ મારા ભગવાન, જો તમે મારાથી આનંદિત હો તો મને આશીર્વાદ આપો કે તમારા શુદ્ધ ભક્તોનો સંગ મને મળે. રાઈટ. હી ડઝ નોટ વોન્ટ એનીથિંગ ફોર હિઝ ઓન પ્લેઝર. પોતાના ખુદના ખુશી માટે નથી માગતા. એકચ્યુઅલી આ વસ્તુ એટલી સૂક્ષ્મ છે કે જનરલ લોકો સમજી શકતા નથી. રાઈટ. કૃષ્ણ કોન્શિયસનેસમાં આવ્યા હોય, પ્રભુપાદની બુક વાંચી હોય, ભક્તોના ક્લાસીસ સાંભળ્યા હોય, ત્યારે વ્યક્તિને સમજાય કે સૌથી મોટું માગવાનું શું છે. નહીં તો નાનું નાનું માગી લે, થોડું ધન આપી દો, અથવા તો આ તકલીફ છે શરીરની એ દૂર કરી દો, કંઈ પણ એવું માગે. પરંતુ ભક્તો હોય છે ને ખબર છે કે જો સૌથી મોટું માગવાનું એ છે કે ભગવાન તમે ખુશ થાઓ, બસ. આઈ જસ્ટ વોન્ટ ટુ સર્વ યુ. મને વધારે સેવા આપો. કરવાની પણ સેવા અને માગવાની પણ સેવા. અને પ્રભુપાદ કહે છે કે ઈસોપનિષદ જે છે એ જ્ઞાન આપે છે કે જે આપણને વધારે ભગવાન કૃષ્ણની નજીક લઈ જાય છે. ઇટ બ્રિંગ્સ અસ મોર નિયર ટુ કૃષ્ણ. પ્રભુપાદ કહે છે ધ એન્ટાયર પ્રોસેસ ઇઝ હિન્ટેડ ઇન ધીસ મંત્ર 18 એન્ડ શ્રીમદ ભાગવતમ 1.2.17 and 20. અને એક્સપ્લેન ઇટ ફર્ધર. શું છે કે હિયરિંગ એન્ડ ચેન્ટિંગ ધ ગ્લોરીઝ ઓફ લોર્ડ ઇઝ ઇટ સેલ્ફ એન એક્ટ ઓફ પીટી. એટલે ભગવાનના મહિમાનું ગાન કરવું અને એને સાંભળવું એ પોતે જ એક બહુ મહાન કાર્ય છે. અને ભગવાનનો મહિમા જે છે, ભગવાનના ગુણ, રૂપ, લીલા, ધામ, ભક્તો, એનું સાંભળવા માત્રથી અથવા એને બોલવા માત્રથી વ્યક્તિ જે છે એની અંદર રહેલા બધા જ અનર્થોથી મુક્ત થઈ જાય છે. એકચ્યુઅલી અનર્થો મુક્ત થવા બહુ અઘરા છે. આપણે કેટલાય જન્મોના મૂળિયા આપણા હૃદયની અંદર હોય, કેટલાય જન્મોનો ઘૂસી ગયેલો સમજો કે કામ હોય, કેટલાય જન્મોનો ઘૂસી ગયેલો ક્રોધ હોય, લોભ હોય, મોહ હોય, મદ એટલે કે અહંકાર હોય, મત્સર એટલે કે ઈર્ષા હોય. આ બધું જે છે એ અધરવાઇઝ કાઢવું બહુ મુશ્કેલ છે. નોટ પોસિબલ અધરવાઇઝ. વ્યક્તિ ગમે તેટલા રૂપિયા કમાઈ શકે પણ આ બધો અનર્થનો નાશ ન થઈ શકે. ને એ અનર્થ હોય એટલે ફરીથી આવવું પડે. રાઈટ. પરંતુ જો ભગવાનની મહિમા વિશે બોલે, મહિમા વિશે સાંભળે તો આ બધું સ્વાભાવિક રીતે નાશ થઈ જાય છે. અને વ્યક્તિની શ્રદ્ધા જે છે એકદમ, અને એનું પરિણામ કેમ દેખાય? તેની શ્રદ્ધા દ્રઢ થતી જાય. ના કૃષ્ણ સ્તુ ભગવાન સ્વયં. એની શ્રદ્ધા એકદમ દ્રઢ થતી જાય. અને એ સ્ટેજ પર જે ભક્ત જે છે એને કેવા ગુણો પ્રાપ્ત થાય છે? બ્રાહ્મણ જેવા ગુણો પ્રાપ્ત થાય છે. ગુણ કર્મ વિભાગ સમજ જે ગુણો છે એવા ગુણો પ્રાપ્ત થાય છે. અને પછી શું થાય? જે રજોગુણ અને તમોગુણ છે એ નાશ પામે છે. સ્વાભાવિક છે. આ બધાનું પોતાનું ઓબ્ઝર્વેશન હશે. રાઈટ. તમારામાંના ઘણા બધા લોકો પોતાનું પર્સનલ ઓબ્ઝર્વેશન, એનાલિસિસ, સેલ્ફ ઇન્ટ્રોસ્પેક્શન કરતા હશો. મે બી સમ ઓફ ધેમ મે બી કીપિંગ ડાયરી. તો તમને ખ્યાલ હશે કે તમે ક્યાંથી ક્યાં શું જર્ની કરી છે. હે ને? એ દરેકના ટ્રાવેલ પોઈન્ટ્સ અલગ અલગ હોય, પરંતુ ડેફિનેટલી બધામાં આ દેખાતું હોય કે રજોગુણ ઓછો થયો, તમોગુણ ઓછો થયો. અને સ્વાભાવિક રીતે વ્યક્તિ જે છે એનામાં આ જે બ્રાહ્મણી ગુણો પ્રગટે છે. બ્રાહ્મણિકલ ક્વોલિટીઝ કઈ કઈ છે? હમણાં જ આપણે CBA 3માં પણ ક્વેશ્ચન હતો. રાઈટ. સમોદમો તપસ સમોદમ શાંતિ, સત્વ શૌચમ ક્ષમોદમસ્ય. શાંતિમ આર્જવમ જ્ઞાન વિજ્ઞાનમ આસ્તિક્યમ બ્રહ્મ કર્મ સ્વભાવ. So
એ બધા જે ગુણો છે એ બધા જ ગુણો પ્રગટવા મળે છે. એના માટે સેપરેટ મહેનત કરવી પડતી નથી. નહીં તો તમે જોજો મોટા મોટા લોકો, પ્રભુપાદ કહે છે કે બહુ જ મોટા, તમે એમ જુઓ કે જબરજસ્ત ધ્યાન કરે, મે બી કલાકો સુધી ધ્યાન કરે, અથવા તો જબરજસ્ત યોગા કરે, પણ પછી તમે એની પાછળનું એનું જીવન જુઓ તો તમને આશ્ચર્ય થાય કે આવું જીવન, એટલે કે સાવ સામાન્ય વસ્તુ જે હોય, જે ભક્ત એકદમ, જેને એમ કહેવાય કે નવોદિત ભક્ત હોય, નિયોફાઇટ, એનામાં જીવનમાં પણ જે તમને પવિત્રતા દેખાતી હોય એ લેવલની પણ ના હોય. લાઈક માંસાહાર કે લાઈક નશો હોય કે લાઈક વ્યભિચાર હોય, દે કન્સિડર ઇટ ટુ કોમન, ટુ, એમ લાગે કે આ કેવી રીતે શક્ય છે? કારણ કે આ પ્રોસેસ જે છે એ બહુ પાવરફુલ છે, ભક્તિની પ્રોસેસ. જો વ્યક્તિ હૃદયપૂર્વક એ ભક્તિની પ્રોસેસ કરે તો આ બધું ચોક્કસ નાશ પામે, ચોક્કસ વ્યક્તિમાં આર્જવમ પ્રગટ થાય. નહીં તો સરળતા પ્રગટ થવી બહુ અઘરી છે. અને કોઈને એમ કહો કે ભાઈ તું 10 જોડી કપડાં લાવી શકે એમ છે, પણ છતાંય તારે એને એમ થાય કે ના, હું તો કુર્તો પહેરીશ, હું ધોતી પહેરીશ, દેટ ઇઝ સફિશિયન્ટ. મારું આભૂષણ છે કે ગળામાં કંઠીમાળા, મારું આભૂષણ છે કપાળે તિલક, રાઈટ? દેટ ઇઝ, એ અન્ડરસ્ટેન્ડિંગ તરત ભક્તમાં આવી જાય. કારણ કે જો એ હૃદયપૂર્વક, જો આ હિયરિંગ અને ચેન્ટિંગ, એ 2 વસ્તુ ઇન્ક્લુડ છે આમાં, કે સાંભળવું અને જપ કરવા અથવા બોલવું ભગવાન વિશે. ધીસ ટુ, આ 2 વસ્તુ જો કરતો હોય તો બીજા બધા ગુણો બહુ જ પાવરફુલી પ્રગટી જાય છે. અને વ્યક્તિ એકદમ એમ લાગે કે પેલું મિડાસ ટચ અથવા તો પારસમણી સ્પર્શ થઈ જાય, ને કેવું જે લોઢું હોય ને તરત સોનું બની જાય, એટલું જબરજસ્ત પરિવર્તન આવે છે. અને એટલા માટે પ્રભુપાદ કહે છે કે આપણી જે મુવમેન્ટ છે માસમાં, એટલે કે જેને કહેવાય ને કે મોટા મોટા ટોળામાં લોકો ભગવત ધામ જશે, એટલે કોઈ શંકાને સ્થાન નથી. જો હૃદયપૂર્વક સાંભળ્યું ને હૃદયપૂર્વક જપ કર્યા અથવા હૃદયપૂર્વક ભગવાન વિશે બોલ્યું, દેટ્સ ઇનફ, દેટ ઇઝ સફિશિયન્ટ ટુ બ્રિંગ અસ બેક ગોડ હેડ. કારણ કે એનાથી જે પવિત્રતા આવે છે, તમારામાંના મોટા ભાગના પ્રીચર છે, રાઈટ, કે જે લોકો ટીચર છે, ટીચિંગ કરે છે, એમને ખબર છે જે વસ્તુ તમે બોલો, સતત બોલતા હો, રેગ્યુલરલી તમે એનામાં કન્ટ્રીબ્યુટ કરતા હો, સ્વાભાવિક છે કે ભગવાનના ગુણ વિશે, કે ભગવાનની લીલાઓ વિશે, કે ભગવાનના રૂપ વિશે, કે ભગવાનના ધામ વિશે, કે ભક્તો વિશે જે બોલે છે, સ્વાભાવિક છે કે એને પોતાને, કારણ કે એટલો બધો ફાયદો થાય છે, કારણ કે બોલે છે, અથવા તો જે સાંભળે છે રેગ્યુલરલી આટલા બધા સેશન્સથી, એમને પણ ખ્યાલ છે કે કેટલું બધું જીવનનું પરિવર્તન. નહીં તો કોઈ દિવસ વિચાર ના હોય કે સવારના ઉઠીને જપ કરશું. એ વ્યક્તિ સવારના ઉઠીને જપ કરતો હોય, કોઈ દિવસ વિચાર ના હોય કે હું આટલો સમય મારા દિવસનો હું ભગવદ્ ગીતા ભાગવતમમાં આપીશ. નહીં તો કેટલા બધા ટોલ ટપ્પાના સેન્ટર છે. આપણો સમાજ તો પાછો, ભારતીય સમાજ તો બહુ આ બધામાં માને એને. એટલે એક બહુ જ મોટું લક્ષણ, આપણે 18 લક્ષણોમાંનું એક લક્ષણ જોયું હતું. શું હતું? અવ્યર્થ કાલત્વમ. એને સમજી જાય કે આ બીજી બધી જગ્યાએ જે હું વેસ્ટ કરું છું એ વ્યર્થ છે એને. એટલે એક પણ ક્ષણ વ્યર્થ ગમાવા નહીં માંગે. એને એમ થાય ક્યાંક હું ચેન્ટિંગ કરી લઉં, થોડું ક્યાંક હું સાંભળી લઉં, રાઈટ? અને એ કરવાથી મારું પાછું અનર્થો જે છે, કારણ કે અનર્થ નિવૃત્તિની પ્રોસેસ સૌથી લાંબી પ્રોસેસ છે. આદો, શ્રદ્ધા, તત્વ, સાધુ સંગ, ભજન ક્રિયા, એ 3 જે છે એકદમ ફાસ્ટ થઈ શકે છે. કારણ કે એ બધી સુકૃતિ અને મેનલી તો જે સાત્વતામ કૃપા, ભક્તોની કૃપા ઉપર આધારિત રાખે છે. દેટ હેપન્સ વેરી ફાસ્ટ, રાઈટ? શ્રદ્ધા પણ થોડી મળી જાય, વ્યક્તિ જે છે સાધુ સંગ પણ તુરંત, સાધુ સંગ આપણને કેટલો ઇઝીલી કરી નાખ્યો છે. આપણે ઓનલાઈન ઝૂમ પર ઘેર બેઠા કરી શકીએ. એકબીજાનો સંગ આપણે બધાનો સાધુ સંગ છે, રાઈટ? ભાગવતમમાં આપણે ભગવદ્ ગીતામાં જે સંગ કરીએ છીએ, પ્રભુપાદનો સંગ છે. અત્યારે પણ પ્રભુપાદના સ્ટેટમેન્ટ વાંચી રહ્યા છે, તો સાધુ સંગ આપણને મળી ગયો, રાઈટ? આદો, શ્રદ્ધા, તત્વ, સાધુ સંગ, ભજન ક્રિયા, આપણે ચેન્ટિંગ કરી શકીએ છીએ ગુરુ મહારાજની કૃપાથી. વી કેન ડુ ચેન્ટ, રાઈટ? તો દેટ ઇઝ ક્વિકલી ડન. ધેન અનર્થ નિવૃત્તિ જે છે એ શું કરવાથી આવશે? કન્ટિન્યુઅસ ચેન્ટિંગ એન્ડ હિયરિંગ. બિલકુલ ધૈર્ય ખોયા વગર. અરે મારામાં મને આટલો ક્રોધ કેમ આવવો જોઈએ? નહીં, હું ડિવોટી છું છતાં પણ વી હેવ ટુ મેન્ટેન ધેટ પેશન્સ. યસ, આઈ વિલ બી એબલ ટુ, કૃષ્ણ કોન્શિયસનેસની પ્રક્રિયામાંથી હું પસાર થઈશ, ડેફિનેટલી મને આ ઇમ્પ્રુવમેન્ટ થશે, રાઈટ? એવી રીતે આપણે ધૈર્ય રાખીને જઈએ તો પ્રભુપાદ કે ડેફિનેટલી ઇટ વિલ ઇમ્પ્રુવ. ધ ડિવોટી બીકમ્સ ફુલ્લી એનલાઇટન્ડ by virue of his devotional service. ફુલ્લી, પ્રભુપાદ કહે છે, એવું નહીં કે પાર્શિયલી, થોડો ઘણો જેને કહેવાય કે એને સાક્ષાત્કાર પ્રાપ્ત થાય, ના, કમ્પ્લીટ સાક્ષાત્કાર પ્રાપ્ત થશે. thus he becomes to know the path of the Lord. અને ભગવાનનો રસ્તો ખબર પડે છે, અને they were to attain him, એને કેવી રીતે મેળવવા એ ખબર પડે છે, અને બધી જ શંકાઓનો નાશ થઈ જાય છે. he becomes a pure devotee. બહુ જ જબરજસ્ત પર્પટ છે પ્રભુપાદનો. શંકાઓનો નાશ થવો અને શુદ્ધ ભક્ત બનવું આપણને લાગે બહુ દૂર છે, પણ શિલા આઈ થિંક ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ એ કહે છે
કે ભક્તોને આ વિશ્વાસ હોય છે. ઇવન તમે નેક્ટર ઓફ ડિવોશનમાં વાંચો, રૂપ ગોસ્વામી મહારાજ પણ એવું કહે છે કે ભક્તને એવો વિશ્વાસ છે કે કૃષ્ણ ચોક્કસ કૃપા કરશે. એટલા માટે નહીં કે મારી ભક્તિ પાવરફુલ છે, પણ એટલા માટે કે એ પોતે ખૂબ દયાળુ છે, એટલે ચોક્કસ કૃપા કરશે મારી ઉપર. અને ઓલ ડાઉટ્સ ડિમિનિશ, બધી શંકાઓનું સમાધાન થતું જાય અને શુદ્ધ ભક્ત બની શકે છે. એટલે પ્રોસેસની જે પ્રમાણિકતા છે એ પ્રભુપાદ આપણને કહી રહ્યા છે અને કે એનાથી ચોક્કસ આપણે ડિવોશનલ સર્વિસ જે કરી રહ્યા છીએ એ હૃદયપૂર્વક કરતા ચોક્કસ એક દિવસ એવો આવશે કે આપણા બધા જ અવગુણો દૂર થશે અને આપણી બધી શંકાઓનું સમાધાન થઈ જશે અને આપણે શુદ્ધ ભક્ત બની શકીશું. ઇટ ઇઝ પોસિબલ ઇન ધીસ લાઈફ ટાઈમ. So with that we end it today. It was a quick session. અને બધાને વિનંતી છે ખાસ કે જરૂર, નાની બુક છે પણ આખી થરોલી વાંચી જવી જરૂરી છે. એવું કહી શકાય કે નિચોડ આખો આવી ગયો છે અને પ્રભુપાદે એમાં ઘણું બધું ભગવદ્ ગીતા ભાગવતમનો રેફરન્સ આપીને એમના પરપટ જે છે એકદમ વિશાળ પરપટ, મે બી એક પરપટ જે છે 6 થી 7 ફકરાના એક પરપટ છે અને એમાં બહુ જ બધા રેફરન્સો લઈ આવ્યા છે પ્રભુપાદ. એટલે બધા જ ઉપનિષદોમાંથી આ એક જ ઉપનિષદ પકડ્યો છે ભક્તિ શાસ્ત્રી માટે. એ તો બીજા ઘણા બધા ઉપનિષદ પકડી શક્યા હોય. પ્રભુપાદને ખબર છે કે આપણને બહુ વધારે સ્પ્રેડ કરવાની જરૂર નથી, એકદમ ફોકસ રહેશું તો વિલ બી એબલ ટુ મેનેજ. તો પ્લીઝ ગો થ્રુ એન્ડ રીડ ઇટ. હું લાઈવ સ્ટ્રીમ બંધ કરું છું અને then we'll have a short discussion on